वंदे अहम श्रीयुतपदकमलं श्रीवैष्णवांच श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं भजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललिता श्री शाखान्वितां च हे कृष्ण करुणा सिंधो बंदो जगते गोपेश कांत राधाकांत स्तुते तप्तकांत गौरा राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरे वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यश्च पत्तानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय पदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नमस्ते सरस्वती देवे मोक्षमाचारिणे निर्विशेष शून्यवाद पाश्चात देशतारि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्रीवासादो भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सतगुरुदेव की जय। हरे कृष्णा सर्वने हरे कृष्णा। हरे कृष्णा हरे कीर्तन कृष्ण प्रभु प्रभु जी। हरे कृष्णा प्रभु हरे जी। कृष्णा हरे धन्यवाद कृष्ण कीर्तन प्रभु प्रभु जी। हरे कृष्णा श्री प्रभुपाद की जय श्री राधा गोविंद हरे कृष्ण दंडवत प्रणाम प्रभु। हरे कृष्णा दंडवत प्रणाम प्रभु। कृष्ण कुमार प्रभु जी आपनो ऑडियो बंद राख्यो ने ओके पूर्वी माता जी जयेश प्रभु जी शैलेश प्रभु जी किरण माता जी हिरण माता जी दीप्ति माता जी दीपिका माता जी आप सर्वने विनंती आपनो विडियो ऑन करी सको छो आप कृष्ण कुमार प्रभु जी चंद्रिका माता जी दर्शना माता जी मोहन सिंह प्रभु जी दीपक प्रभु जी हेमांगी माता जी रतिलाल प्रभु जी जयेश प्रभु जी सर्वेने खूब खूब धन्यवाद आपनो विडियो ऑन राखवा बदल। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો ચોથા અધ્યાયનો પાર્ટ 2 ગઈકાલે આપણે 24 શ્લોક સુધી કવર કરેલા હતા ટોટલ 42 શ્લોક છે એમાંથી તો એકવાર જસ્ટ ખાલી રિકેપ કરી લઈએ વન બાય વન સ્લાઇડ ગો થ્રુ કરી લઈએ અને એમાં શું આપણે જાણ્યું એ આપણે જોઈ લઈએ તો અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂ થાય છે પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાન મેં જે છે સૌપ્રથમ વિવાસવનને આપ્યું વિવાસવનના પછી મનુઓના પિતા એટલે કે મનુષ્યના પિતા આપણે માનવોના પિતા તરીકે મનુને આપ્યું અને મનુએ પછી ઈશ્વાકુને આપ્યું અને પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં આપણને બતાવે છે કે આ જ્ઞાન જે પરંપરામાં ચાલતું આવતું હતું ગુરુ શિષ્ય પરંપરામાં એ કાળાંતરે પરંપરા તૂટી જવાના કારણે એની જે યથાર્થ રૂપમાં એટલે કે ઓરિજિનાલિટી જે હતી એ લુપ્ત થયેલી જણાય છે એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેના સંદર્ભમાં સૌપ્રથમ આપણે જાણ્યું કે ભાઈ સોરી બહુ ફાસ્ટ જાય છે
સૌ પ્રથમ આપણે જાણ્યું કે 4 પરંપરા કઈ છે. આપણે બ્રહ્મ પરંપરા, વિષ્ણુ પરંપરા, શિવ પરંપરા અને કુમાર પરંપરા. તો આપણી જે પરંપરા જે છે એ બ્રહ્મ પરંપરામાં ચાલી આવે છે. અને એના સંદર્ભમાં આપણે જાણ્યું કે ભાઈ ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ શું છે. પછી આપણે જાણ્યું કે ભાઈ સમયનું વિશેનું જ્ઞાન જાણ્યું. એના સંદર્ભમાં આપણે જાણ્યું કે ભાઈ બ્રહ્માજીનું આયુષ્ય કેટલું મોટું છે અને એ આયુષ્યમાંથી લગભગ 50% જેટલું આયુષ્ય કમ્પ્લીટ થઈ ગયું છે અને બાકીનું 50% હજી બાકી છે. એના સંદર્ભમાં આપણે જાણ્યા કે ભગવદ્ ગીતા જે ભગવાન શ્રી કૃષ્ણે સૌ પ્રથમ જ્યારે સૂર્ય ભગવાનને વિવાસનને કીધી એ લગભગ 12 કરોડ વર્ષ પહેલા કીધેલી હતી. અને ભગવદ્ ગીતા જ્યારે આ મનુને જ્યારે સાંભળવામાં આવી ત્યારે 20 લાખ વર્ષ પહેલા આપણે આ ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર આવી એ રીતે સમજી શકીએ. અને આ જે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી ભગવદ્ ગીતાનું જ્ઞાન જ્યારે અર્જુનને આપે છે તો એના સંદર્ભમાં આપણે જાણી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે ત્રેતા યુગના અંત સમયમાં અને આપણે કહી શકીએ કે કળિયુગ હજી શરૂ નહોતો થયો ત્યારે પ્રગટ થયા હતા અથવા અવતરિત થયા હતા. તો એ સમયગાળાને લગભગ આટલા 5000 વર્ષ 125 વર્ષ જેવા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે આપણે બાકીના હજી 4,32,000 માંથી બાકીનો સમયગાળો હજી કળિયુગમાં બાકી છે. પછી આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે કે એટલા માટે આ પ્રાચીન જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ફરીથી સંભળાવે છે. કારણ કે એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારો ભક્ત છે અને મિત્ર છે એટલે જ આ જ્ઞાનને સમજી શકીશ, એના રહસ્યોને જાણી શકીશ. તેના સંદર્ભમાં આપણે એ પણ જાણી શક્યા હતા કે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આપણે ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને કેળવીએ. ભગવાનના ભક્ત બનીને આપણે એને જાણવાની, એને આપણે સમજવાની અથવા બુદ્ધિમાં ઉતારવાની અને આચરણ કરવાની કોશિશ કરીએ તો જ એ જ્ઞાનમાં જે બધા રહસ્યો છે આપણે સરસ રીતે સમજી શકીએ અને જાણી શકીએ. બાકી જો એક નોવેલ અને પુસ્તકના હિસાબે ભગવદ્ ગીતાને ગણીએ તો આપણને એ જ્ઞાન આપણને ક્યારે મળી ન શકે. પછી અમે અર્જુનનો પ્રશ્ન આવે છે કે ભાઈ સૂર્ય ભગવાન અથવા તો વિવાસવાન તો પ્રાચીન કાળમાં થઈ ગયા અને આપ તો અત્યારે અર્વાચીન કાળમાં એટલે કે મારી સમક્ષ ઉભા છો અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એને કહે છે કે તું મારો મિત્ર છે એટલે હું તને જ્ઞાન પ્રદાન કરું છું. તો અર્જુનને પ્રશ્ન થાય છે કે આ કેવી રીતે પોસિબલ થઈ શકે. તો એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે 5મા શ્લોકમાં કે તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. તું બધાને યાદ રાખી શકતો નથી પણ હું બધાને યાદ રાખી શકું છું. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં આગળ કહે છે કે પોતે અજન્મા અને એનો જે દિવ્ય દેહ છે એ પોતે ભગવાનના ભૌતિક દેહ સાથે અને ભગવાનના દિવ્ય દેહની સાથે આપણે સરખામણી ન કરી શકીએ. કારણ કે ભગવાનનો જે દેહ જે છે એ ત્રિગુણી માયાથી પરે છે અને દિવ્ય દેહ રૂપે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે દરેક યુગમાં પોતે પોતાના મૂળ સ્વરૂપમાં પ્રગટ થાય છે. પછી એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે આપણો જે દેહ છે અને ભગવાનનો જે દિવ્ય દેહ છે એ બંને વચ્ચે તફાવત શું છે. પછી આપણે જાણ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે પોતે ક્યારે અવતરિત થાય છે. તો એના સંદર્ભમાં આપણને એક સમય બતાવે છે કે જ્યારે ધર્મનું વર્ચસ્વ જ્યારે ઓછું થઈ જાય છે અને અધર્મનું વર્ચસ્વ બહુ વધી જાય છે ત્યારે ભગવાન પોતે અવતરિત થાય છે અને પ્રગટ થાય છે. પછી 8મા શ્લોકમાં આપણને પોતાનો ઉદ્દેશ બતાવે છે. 3 ઉદ્દેશ બતાવે છે કે શું કામે પોતે અવતરિત અને પ્રગટ થાય છે. પહેલો ઉદ્દેશ ઉદ્ધાર કરવા, બીજો દુષ્ટોનો વિનાશ કરવા અને પછી ધર્મની પુનઃસ્થાપના. એટલે કે આ 3 પોતાના ઉદ્દેશ છે પ્રગટ થવાના અથવા તો અવતરિત થવાના. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય આ રીતે ભગવાનની પ્રાગટ્ય અથવા અવતરિત થવાની પ્રક્રિયા અને ભગવાનના દિવ્ય પ્રકૃતિને જાણી લે તો એ પણ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થઈ જાય છે. પણ ખાલી આટલું જ જાણવું આપણા માટે પર્યાપ્ત નથી પણ એના માટે પણ આપણા માટે કંઈક લાયકાત અથવા કાબિલિયત કેળવવી જોઈએ. તો એ ભગવાન પછી 10મા શ્લોકમાં આપણને કહે છે કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને ભગવાનનું પૂરેપૂરું શરણ લઈને અને જો આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન આપણને જેમ કહે છે કે પૂર્વકાલીનમાં પણ એવા ઘણા લોકો આવી રીતે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થયા હતા અને ભગવાનના દિવ્ય પ્રેમને પામ્યા હતા. આ રીતે ભગવાન આપણને બતાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં થી લઈને આપણને કેવી રીતે આપણે ભગવાનનો આશરો લઈએ છીએ એટલે કે બોથ ઇન ટર્મ્સ ઓફ ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને આવી જાય. આપણી ભગવાનની શરણાગતિ લેવાની કેવી ભાવના હોય છે અથવા તો કેટલી ઉત્કટ ભાવના હોય છે આપણે તો એના સંદર્ભમાં પણ ભગવાન આપણને એવો જ વળતો બદલો આપે છે અથવા તો એવી પ્રતિક્રિયા ભગવાન આપણને આપે છે. જેવી રીતે ભાવોથી આપણે ભગવાનની શરણાગતિ લઈએ એવી રીતે અનુરૂપ ભગવાન આપણને વર્તે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 12મા શ્લોકમાં બતાવે છે કે આ જગતમાં એટલે કે ભાઈ
ઘણા લોકો શું છે, બધા ભગવાનની શરણાગતિ સંપૂર્ણપણે લેતા નથી, પણ બધા દેવી દેવતાઓને પૂજે છે, કારણ કે એ લોકોને બધાને ઇન્સ્ટન્ટ ફળ જોતા હોય છે, અથવા તો સકામ કર્મમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, અને કંઈક ને કંઈક પોતાની માગણી કરવાના હિસાબે અથવા તો કંઈક ને કંઈક ભગવાન પાસેથી પ્રાપ્ત કરવાના હિસાબે અલગ અલગ દેવી દેવતાઓને પૂજે છે, અને એ સંદર્ભમાં એને થોડા ઘણા ફળ જે છે પ્રાપ્ત થાય છે, અને થોડા ઘણા કમ્પેરેટિવલી જલ્દી બી પ્રાપ્ત થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા શ્લોકમાં બતાવે છે. એની પહેલા આપણે દેવી દેવતાઓ અને ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વચ્ચે શું તફાવત છે એ આપણે જાણ્યો. પછી હવે 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણાશ્રમ વિશે બતાવે છે. એટલે કે ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ 2 પાર્ટ આપણે જે કમ્પ્લીટ કર્યા હતા 12મા શ્લોક સુધીમાં પોતાની પ્રાગટ્ય થવાની ક્યારે, કેવી રીતે અને શું કામે પ્રાગટ્ય થાય છે એ બતાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે કેવી રીતે લોકોની શરણાગતિ લે છે, અને જે લોકો નથી લેતા એ લોકો દેવી દેવતાઓને પૂજે છે, કારણ કે કંઈક ને કંઈક સકામ કર્મમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. હવે 13મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણ વ્યવસ્થા વિશે બતાવે છે. તો એના પર સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ વર્ણ વ્યવસ્થાના સ્રષ્ટા પોતે છે, અને સ્રષ્ટા હોવા છતાં પણ તેમ પોતે અકર્તા તરીકે છે. એ કેવી રીતે અકર્તા છે, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભગવાનને કોઈ કર્મ કરવાની જરૂરત નથી, અથવા તો કોઈ કર્મ કરવાની આપણે કહી શકીએ કે ભગવાનને કોઈ આશા પણ નથી હોતી, અથવા ફળની પણ એમાં કોઈ આશા નથી હોતી. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના કર્મ કરે છે, અને આવી રીતે પોતે છે કે બતાવે છે કે પોતે નિષ્કામ ભાવે કર્મ કરીને એનાથી પોતે આવૃત થતા નથી, અથવા તો એનાથી લિપ્ત થતા નથી. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં બતાવે છે કે આવી રીતે પૂર્વમાં પણ ઘણા બધા મુમુક્ષુઓએ જે છે ભગવાનને પ્રાપ્ત કરેલા હતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16 થી 24મા શ્લોકમાં આપણને કર્મ વિશે બતાવે છે. તો 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ શું છે અને અકર્મ શું છે એ બહુ આટીગુટી વાળો વિષય છે, અને ઘણા બધા બુદ્ધિમાન માણસો પણ આમાં એની મતિ મૂંઝાઈ જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આના વિશે હું તને સરસ રીતે આગળ જણાવીશ. એના સંદર્ભમાં પછી હવે આગળ 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કર્મના જે છે 3 વિભાગ કરે છે: કર્મ, અકર્મ અને વિકર્મ. તો કર્મના પણ આપણે 2 પેટા વિભાગ છે. એક છે આપણે સકામ કર્મ, એટલે કે ફળની આશાથી લઈને આપણે કર્મ કરીએ સકામ કર્મ, અને ફળની આશા વગર જો આપણે કર્મ કરીએ તો એ થઈ ગયું નિષ્કામ કર્મ. એટલે કે કર્મના આવી રીતે 2 પેટા વિભાગ થયા. પછી બીજું આપણે આવે છે વિકર્મ, એટલે કે શાસ્ત્રોથી ઉલ્લંઘન વાળું આપણે જે કર્મ કરીએ એ, અથવા તો કોઈ નેગેટિવ કર્મ કરીએ, એમાં કોઈને ઈજા પહોંચાડીએ, કોઈને આપણે નિંદા કરીએ, કોઈને આપણે ક્ષતિ કરીએ, કોઈનું અપમાન કરીએ, બધી રીતે આપણે શરીર, મન અને વાણી ત્રણેય રીતે આપણે કોઈનું પણ આપણે ખોટું કરી શકીએ, તો એ બધા વિકર્મમાં આવી જાય છે. અને પછી અંતમાં આપણને અકર્મ વિશે બતાવે છે. અકર્મ એટલે કે શું? નિષ્કામ કર્મની સાથે સાથે આપણે જ્યારે ભગવાનની ભક્તિ એડ કરીએ, એટલે કે અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ, તો એ થઈ જાય છે આપણું અકર્મ. હવે આવી રીતે 4 પ્રકારના આપણને કર્મ બતાવે છે. મેઇન 3 બતાવે છે, અને એકમાં આપણે પેટા વિભાગ તરીકે આપણે 4 પ્રકારના કર્મ સમજ્યા: સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં કહે છે કે દરેક મનુષ્ય આપણે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે તો જ એ બુદ્ધિમાન ગણાય છે. અને આવી રીતે જો એ કર્મ પોતાને જીવનના કરતો હોય તો એ દિવ્ય અવસ્થામાં રહેલો છે, એવી રીતે જાણવું જોઈએ, એમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. આના સંદર્ભમાં આપણે કેવી રીતે સમજવું જોઈએ કર્મમાં અકર્મ અને અકર્મના કર્મ, એમાં પણ આપણે એક સરસ મજાની સ્ટોરી દ્વારા આપણે સમજી શક્યા હતા. અને વેદાંત પ્રભુજીનો પ્રશ્ન હતો એ પણ આપણે સરસ રીતે ક્લિયર કર્યો હતો એમાં. પછી હવે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે જે મનુષ્ય આવી રીતે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ઉપર સંયમિત મેળવે છે, તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાની કહેવાય છે. અને આવી રીતે પોતે પોતાના કર્મ કરતો હોય છે, તો એ જે કર્મફળના એને કે જે કર્મફળ પ્રાપ્ત થાય છે, ભગવાનની કૃપા તો થવાની છે, આપણને કંઈક ને કંઈક કર્મફળ મળવાનું જ છે. તો એ જે સંયમની જે અગ્નિ પ્રગટાવેલી છે, અને જ્ઞાન રૂપી જે એના પોતે અગ્નિ પ્રાપ્ત થયેલી છે, એમાં એ કર્મ બધા ફળ બળીને ભસ્મ થઈ જાય છે, અને પોતે નિષ્કામ કર્મ પ્રત્યે આગળ વધે છે. પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે કે જે આવી ભાવનાથી કર્મ કરતો હોય, પૂરેપૂરો જ્ઞાનથી પ્રબુદ્ધ થયેલો હોય, નિષ્કામ કર્મ કરતો હોય, ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવેલો હોય, એટલે કે સંયમ રૂપી અગ્નિ પ્રગટાવેલી હોય, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધું કર્મ કરતા હોવા છતાં પણ એ કાંઈ કર્મ કરતો નથી, એવી ટાઈપની એને ફિલિંગ આવે છે. અને નથી પોતે એને કોઈના ઉપર સ્વાવલંબી, એટલે કે કોઈના ઉપર એને ડિપેન્ડ રહેવાની જરૂર, કારણ કે પોતાના સ્વની સાથે જોડાયેલો હોય છે, અને એમાં જ એને સંતુષ્ટિ પ્રાપ્તિ થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં કહે છે કે આવો જ્ઞાની મનુષ્ય
મન અને બુદ્ધિથી સંપૂર્ણપણે સંયમિત કાર્ય કરે છે. એટલે કે ડેફિનેટલી પોતાના નિયત કર્તવ્ય કર્મ અને સ્વધર્મમાં તો પ્રવૃત્ત થયેલા જ હોય છે, પણ મનથી કેવી રીતે? તો કે મન દ્વારા એને પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો છે, ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવેલો છે. અને બુદ્ધિ દ્વારા કેવી રીતે? તો કે પોતાની વિવેક બુદ્ધિ વાપરે છે, અને વિવેક બુદ્ધિ વાપરીને પોતાના કર્મમાં, નિષ્કામ ભાવના કર્મમાં પણ પોતાની ભક્તિ એડ કરે છે, એટલે અકર્મમાં થઈ જાય છે. એટલે કે આવી રીતે મન અને બુદ્ધિ સંપૂર્ણ રીતે ભગવાનમાં જ પરોવાયેલી હોય છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને કોઈ સ્વામિત્વ ભાવ પણ રહેતો નથી, એનો પણ એને ત્યાગ કરી દીધેલો હોય છે, અને જેટલું જરૂર હોય એટલું જ પોતે કાર્ય કરે છે. એમની કે ગધેડાની જેમ બધું ભેગું કરવામાં છે, કારણ કે ભેગું કરીને કોઈ ફાયદો મળતો નથી. એ જાણી ગયું છે કે આપણે કોઈ ચીજના સ્વામી તો અહીંયા છે જ નહીં, તો પછી ભેગું કરીને ફાયદો બી શું? એટલે કે ખાલી પોતાના જીવન નિર્વાહ પૂરતા પોતે કાર્યમાં પ્રવૃત્ત થયા રહે છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા પાપ કર્મોના ફળથી પ્રભાવિત થતો નથી, કારણ કે બધા કાર્યમાં ક્યાંક ને ક્યાંક દોષ રહેલો જ હોય. પણ આવી ભાવનાથી, આવી રીતે મન અને બુદ્ધિ ભગવાનમાં પરોવાયેલી રાખીને જો કર્મ કરે તો એના પાપ કર્મોથી પોતે લિપ્ત થતો નથી, અથવા તો એનાથી સંપૂર્ણ રીતે પોતે અળગો રહે છે. પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે એ જે મનુષ્ય કર્મ કરતો હોઈ શકે એના પોતાના પૂર્વ જન્મના બધા એવા પુણ્ય કર્મો સંચિત થયેલા હોય. જેમ કીધું ને કે પોતે વધારે એવી મહેનત નથી કરતો, પણ એવી રીતે અનાયાસે એને ઘણા બધા એવા માની લો ફળ મળી જાય કે એના લાભ થઈ જાય. આપણે જેમ જોઈએ છીએ ઘણા માણસોને ઓછી મહેનતથી એને બહુ સફળતા મળી જાય છે જીવનમાં. ડેફિનેટલી એના પૂર્વ જન્મના બધા સંચિત કર્મો હોય છે. પણ જે આવો મનુષ્ય હોય છે કે જે સંપૂર્ણ રીતે મન અને બુદ્ધિ પણ ભગવાનમાં પરોવાયેલી હોય છે, એને જો આવા કોઈ લાભ મળી બી જાય તો પણ એનાથી વધારે વિચલિત થતો નથી, અથવા તો એને પોતે ભગવાનની કૃપા સમજીને સ્વીકારે છે. અને દ્વૈત ભાવથી રહિત હોય છે, એટલે કે સુખ દુઃખ, સારું ખરાબ, આ બધાથી પણ પોતે બધા દ્વંદ્વોથી પોતે અલિપ્ત હોય છે, અને ડેફિનેટલી કોઈની ઈર્ષ્યા પણ કરતો નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ કદાપી બદ્ધ થતો નથી. શેનાથી બદ્ધ નથી થતો? તો કે પાપ કર્મથી પણ બદ્ધ નથી થતો, અને બીજો ફાયદો એ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં પણ બંધાતો નથી. એમાંથી પણ એને મુક્તિ તરફ પોતે આગળ વધે છે. પછી હવે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આવી રીતે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોથી પર થયેલો હોય છે અને આવી દિવ્ય અવસ્થામાં પોતે રહેલો હોય છે, તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને દિવ્યતા પ્રાપ્ત થાય છે અને એમાં લીન થાય છે. પછી હવે 24મા શ્લોકમાં એટલે જે ગઈકાલે આપણે છેલ્લો શ્લોક લીધેલો હતો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે જે પોતાની લાઈફસ્ટાઈલ જીવતો હોય, તો આવી રીતે સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનાવૃત થયેલો હોય, તો ડેફિનેટલી ભગવાનની પ્રાપ્તિ એના માટે સહજ થઈ જાય છે. તો અહીંયા આપણે ગઈકાલે વિરામ લીધો હતો, અને હવે આજે આપણે એનાથી આગળ આપણે કન્ટિન્યુ કરશું. એટલે કે 25મા શ્લોકથી આપણે આજે આગળ વધશું, અને બાકીના જે 18 શ્લોક છે આજે આપણે કવર કરશું. તો ચોથો વિભાગ એટલે કે 25 થી 33મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને આમાં અલગ અલગ 10 પ્રકારના યજ્ઞ બતાવે છે કે આવી રીતે આપણે કેવી રીતે ભાવનામાં રહી અને મન ભગવાનમાં પરોવાયેલીને અલગ અલગ પ્રકારે આપણે યજ્ઞ કરી શકીએ છીએ. આના સંદર્ભમાં આપણે 10 અલગ અલગ પ્રકારના યજ્ઞ જાણશું, જે ભગવાન આપણને આ 25 થી 33મા શ્લોકમાં બતાવે છે. સૌ પ્રથમ પહેલા 25મા શ્લોકમાં ભગવાન આપણને 2 પ્રકારના યજ્ઞ બતાવે છે. તો કહે છે કે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે. એટલે કે જેમ ભગવાન આપણને ગઈકાલે આપણે કવર કર્યું હતું ને, કેવા કેવા ભાવથી ભગવાનની શરણાગતિ લે છે, એવા એવા ભાવથી એને ભગવાન રિસ્પોન્સ આપે છે. પણ બધા લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી. બધા લોકો શું સકામ કર્મના હિસાબે અથવા તો કઈ ફળ પ્રાપ્તિના માટે અલગ અલગ દેવી દેવતાઓને પૂજે છે. તો અહીંયા 10 પ્રકારના યજ્ઞમાં પણ ભગવાન શરૂઆત આપણે દેવી દેવતાઓથી કરે છે. કારણ કે આ કળિયુગમાં પણ આપણને ઘણા લોકો આવા માણસો મળશે. આપણે કહી શકીએ કે મેક્સિમમ લોકો એવા હોય છે કે જે અલગ અલગ દેવી દેવતાની ઉપાસના અને પૂજા કરતા હોય છે, કંઈક ને કંઈક ફળ મેળવવા માટે. એમાં પણ આપણે જાણીએ છીએ કે લક્ષ્મીજીની સૌથી વધારે પૂજા થાય છે. બધાને પૈસા તો જોતા જ હોય છે. ગણેશજીની પૂજા કરે છે કે મારા બધા કાર્યોમાં કોઈ પ્રોબ્લેમ વગર મારે પાર પડી જાય. સ્ટુડન્ટ લોકો બધા હોય છે, સરસ્વતી માતાની પૂજા કરે છે કે મને વિદ્યા મળે જેથી કરીને બધું એક્ઝામમાં પાસ થવું. અલ્ટિમેટલી એનો પણ ગોલ પછી શું હોય છે? એક્ઝામ અને બધું પાસ થઈ જાય, ડિગ્રી બિગ્રી મળી જાય, પછી સરસ્વતી દેવીમાંથી પછી લક્ષ્મી દેવીમાં શિફ્ટ થઈ જાય. હવે મને સારી નોકરી મળે, હવે સારો ધંધો મળે. એટલે કે શું, જેમ જેમ પોતે જીવનમાં આગળ વધતો જાય, ઈચ્છા પૂરી થતી જાય, એમ એના ભગવાન અને દેવી દેવતાઓ પણ બધા શિફ્ટ થતા જાય આપણે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરે છે દેવી દેવતાઓથી
કે જે અલગ અલગ દેવી, જેમ કે છોકરીઓનું એક્ઝામ્પલ હોય કે ભાઈ શંકર ભગવાનની અથવા પાર્વતી માતાની પૂજા કરતી હોય કે ભાઈ સારો લાઈફ પાર્ટનર મળે. હવે સારો લાઈફ પાર્ટનર મળી ગયા પછી શું, હવે પાછા બીજા દેવી દેવતાઓમાં પછી અંબામાની પૂજા કરે કે ભાઈ મને પાવરફુલ સ્ત્રી બનવી છે, મારા સાસુની સામે મારે એકદમ પાવરફુલી રીતે ઊભું રહેવું છે, એટલે હવે મને શક્તિ જોવે છે. એટલે એ પ્રમાણે દેવી દેવતાઓ પણ બધા ચેન્જ થતા રહેતા હોય બધાના. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અહીંયા દેવતાઓની પૂજાથી શરૂઆત કરે છે. એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોની સારી રીતે પૂજા કરે છે અને કેટલાક પરબ્રહ્મની અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. તો અહીંયા પરબ્રહ્મની અગ્નિનો મતલબ શું છે કે ભાઈ બ્રહ્મ એટલે કે શું, જે ઘણા લોકો શું છે ભગવાનને નિરાકાર અથવા નિર્વિશેષ અને નિર્ગુણ રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય છે. તો એના માટે બ્રહ્મની પરિભાષા શું છે કે ભાઈ ભગવાન એક શક્તિ છે, ભગવાન એક ઉર્જા છે, અથવા તો ભગવાન એક પાવર છે, અથવા તો ભગવાન એક આપણે ઉજાસ છે. અને એમાં એ લોકો વિલીન થવાના પ્રયત્નમાં આગળ વધે છે. પણ ડેફિનેટલી બ્રહ્મનો મિનિંગ આપણે બધી રીતે જોડી શકીએ. અલગ અલગ જગ્યાએ બ્રહ્મના અલગ અલગ મિનિંગ થાય છે. ટૂંકમાં આપણે બ્રહ્મનો મિનિંગ એ રીતે કહી શકીએ કે ખાલી બ્રહ્મ મીન્સ એટલે કે ભગવાનની ઉર્જા, શક્તિ અને પાવર જ નહીં, પણ બ્રહ્મ એટલે કે જે કાંઈ પણ ભગવાનની સાથે જોડાયેલું હોય એ બધું આપણે બ્રહ્મ કહી શકીએ. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે બીજો યજ્ઞ બતાવે છે એમાં આપણે કહી શકીએ કે એ લોકો જે નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં હોય છે એ લોકો આવી રીતે ભગવાનમાં વિલીન થવાની કોશિશ તરીકે આવી રીતે યજ્ઞ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં બીજા 2 પ્રકારના યજ્ઞો બતાવે છે. તો આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયો અને મનોનિગ્રહ અગ્નિમાં હોમી દે છે. એટલે કે શું કે સૌથી પહેલા તો પોતે બ્રહ્મચારી જીવન પાડે છે અને પોતે બ્રહ્મચારીનું જીવન પાડીને આ રીતે બધું જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. સાથે સાથે એમાં શ્રવણ ક્રિયા એટલે કે ભજન, કીર્તન, આપણે પ્રવચન આ બધું પણ મેળવીને એ લોકો પોતાનું જ્ઞાન મેળવવાની આગળ વધે છે. અને ડેફિનેટલી એ લોકોએ પણ પોતાની ઇન્દ્રિયો પર સંયમ મેળવેલો હોય છે, કારણ કે આજીવન બ્રહ્મચારી રહ્યા હોય તો ઘણો બધો એ લોકોએ સંયમ એ રીતે કેળવેલો હોય છે. એટલે કે આ રીતે ત્રીજો પ્રકાર બતાવે છે. અને ચોથો પ્રકાર એ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જે બધા વ્રતધારી ગ્રહસ્થો, આમાં કહી શકીએ કે આપણે બધા આવી ગયા. આપણે બધા અત્યારે ગ્રહસ્થ છીએ, આપણે બધાનો સંસાર છે, આપણે બધાનો ઘર પરિવાર છે, અને એના સંદર્ભમાં આપણે પણ શું છે ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે કે આનો મતલબ શું કે ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિ હોમવાનો મતલબ કે ભાઈ આપણી અંદર શું છે, આપણી ઇન્દ્રિયોના બધા અલગ અલગ વિષયો હોય છે. આંખને જોવું, કાનને સાંભળવું, મોઢાને બોલવું, ખાવું, ત્વચાને સ્પર્શ કરવો, આ બધા આપણા ઇન્દ્રિયોના વિષયો હોય છે. હવે એ ઇન્દ્રિયના વિષયોને આપણે ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમી દેવાનું. એનો મતલબ શું કે આપણે આપણા મન દ્વારા છે ને આ બધી ઇન્દ્રિયો પર કાબુ મેળવવાનો. જેમ કે માની લો આપણે આંખથી કંઈક જોયું એટલે કે ઇન્દ્રિયનો વિષયો જે છે એક્ટિવ થયો. હવે જેવો એક્ટિવ થાય તરત ને તરત આપણે આપણી અંદર સંયમની અગ્નિ પ્રગટાવીએ, અને એ સંયમની અગ્નિ પ્રગટાવીને આપણે જોયું એટલે કે દેખા અનદેખા જેવું આપણે કરી દઈએ કે માની લો આપણે એના તરફ આકર્ષિત ન થઈએ. તો આપણે જે આપણી સંયમની અગ્નિ પ્રગટાવી, ઇન્દ્રિય રૂપી જે અગ્નિ પ્રગટાવેલી મન દ્વારા, એ અગ્નિમાં જ આપણે એ જે વિષયો એટલે કે આંખે જે જોયું એમાં એને આપણે હોમી દીધું, અથવા તો એના પ્રત્યે આપણે ચિંતન ન કર્યું, એના પ્રત્યે આપણે આકર્ષિત ન થયા. એવી જ રીતે જેમ કે કાનથી આપણે કંઈક સાંભળવું હોય, કોઈ આપણને આવીને કહે કે ભાઈ આ મૂવી તો બહુ સારું છે, જોવા જવા જેવું છે, પણ આપણે વિચારીએ કે ભાઈ એમાં તો સમયને બરબાદી છે, શું કામ મારે 3 કલાક ત્યાં જઈને કાઢવા ત્યાં. એના બદલે માની લે હું જે મારી 16 માળા કરું છું, હું જો એટલા સમયમાં મૂવી જોવા નહીં જાઉં તો કદાચ હોઈ શકે મારી માળાની સંખ્યા 16 માંથી 32 થઈ જાય. અને એક દિવસ જો આપણે 32 કરી લીધી હોય અને આપણને એનો આપણે રંગ લાગી જાય, આપણને રસ લાગી જાય, તો કદાચ હોઈ શકે આપણે ડેઈલીની 16 માંથી 32 માળામાં કન્વર્ટ થતા વાર ન લાગે. એટલે કે આવી ટાઈપની અલગ અલગ રીતે આપણા ઇન્દ્રિય વિષયોને આપણે અગ્નિમાં હોમી શકીએ છીએ, અને એવી રીતે આપણે પોતાના ઉપર પ્રભુત્વ મેળવી શકીએ છીએ, અને આપણે આ યજ્ઞમાં આપણે આગળ વધી શકીએ છીએ. હજી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 27મા શ્લોકમાં 5મા પ્રકારનો યજ્ઞ બતાવે છે. અને એ યજ્ઞ શું છે તો કે અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ આપણે કદાચ હજી સાંભળ્યો નહીં હશે, લેવલ 2માં નહીં સાંભળ્યો હશે. ડેફિનેટલી આ બધા લેવલ 1 કમ્પ્લીટ કરીને આવો છો એટલે લેવલ 1માં તો અષ્ટાંગ યોગ આપણે લઈએ જ છીએ. ક્યાં અધ્યાયમાં લઈએ છીએ આપણે અષ્ટાંગ યોગ, કોણ કહેશે? ધ્યાન યોગ 6ઠો અધ્યાય. ધ્યાન યોગ 6ઠો અધ્યાય. ઓકે, કોઈને યાદ છે? પ્રભુજી યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધરણ ધ્યાન સમાધિ. બરાબર. હા, ધ્યાન ધારણા ને સમાધિ. ઓકે, સરસ.
સરસ ચંદ્રિકા માતાજી. ઓકે, તો આજે અષ્ટાંગ યોગ છે. આપણે ડેફિનેટલી છઠ્ઠા અધ્યાયમાં પણ લેવલ 2 માં આપણે થોડું ઘણું ડિટેલમાં જાણીશું. પણ જેમ આપણે લેવલ 1 માં જાણી ગયા હતા કે આપણા કલયુગમાં અષ્ટાંગ યોગ આપણા માટે ફોલો કરવો છે ને, એટલો સહજ નથી. આમ જોવા જાવ તો પ્રેક્ટિકલી પોસિબલ ચીજ જ નથી. પણ આ શું, અહીંયા તો ભગવાને છે ને આપણને 10 વેરાયટી એટલા માટે બતાવી છે કે માણસો તો છે ને, માણસનું નેચર બહુ ટિપિકલ હોય છે. ગમે ત્યારે કોણ માણસ ક્યાં આપણને ભટકાઈ જાય આપણને ખબર નથી. એટલે કે આપણે આ બધું જ્ઞાન હોય ને, આપણે માની લે આપણને કોઈક એવો ધ્યાન યોગ વાળો ભટકાઈ ગયો અને આપણે જો ન જાણતા હોય, આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ, આપણે તો ભગવાનનું નામ જપ કરતા હોઈએ, એટલે કે એનાથી આપણે અજ્ઞાન નથી. નહીં તો ઓલો માણસ કહે કે ભાઈ તને ખબર નથી અષ્ટાંગ યોગ શું છે? હું તો અષ્ટાંગ યોગ કરું છું. ભાઈ સાહેબને પોતાને જ અષ્ટાંગ યોગના પૂરા 8 સ્ટેપ્સ ન ખબર હોય, ખાલી થોડી ઘણી યોગની પ્રક્રિયા કરતો હોય ને કે હું તો અષ્ટાંગ યોગ કરું છું. એટલે કે ટૂંકમાં જાણવાનો મતલબ એટલા માટે છે કે ભાઈ આપણે પણ આજે ભગવાન બધું આપણને જ્ઞાન આપે છે. આ ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાનમાં આ બધું જ્ઞાન આપણે જાણવું જરૂરી છે. આના સંદર્ભમાં તમે કહેશો કે આ બધા 10 પ્રકારના જે યજ્ઞ છે, આપણને જાણીને ફાયદો શું આટલો બધો? તો એક આપણે એક્ઝામ્પલ રૂપે લઈએ. જેમ કે માની લો આપણે કોઈ વ્યક્તિને જે છે, આપણે ભણી કરીને એક ડોક્ટર બનવું છે, અથવા માની લો એને એન્જિનિયર બનવું છે, અથવા એને સીએ બનવું છે, કાંઈ બી બનવું છે. તો એને જે લઈને ક્લાસ 10 સુધી, ક્લાસ 12 સુધી બધું પાસ કરવું પડે કે નહીં? અને ક્લાસ 10માં પણ એને બધા સબ્જેક્ટ ભણવા પડે કે નહીં? હિસ્ટ્રી, જ્યોગ્રાફી, સાયન્સ, આ તે બધું લેંગ્વેજ, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, બધી લેંગ્વેજ ભણવી પડે કે નહીં? 11 12માં પણ એને બધું ભણવું પડે કે નહીં? તો ડેફિનેટલી આપણે બધા ભક્તિ યોગમાં પ્રવૃત્ત થયેલા હોઈએ, પણ આપણે પણ શું છે, આ બધી ચીજોને જાણવી જરૂરી છે. આપણે કાંઈ સીધો કોઈ માણસ તો ડોક્ટરીમાં અથવા એમબીબીએસમાં એને એડમિશન ન મળી શકે ને. એને પહેલા ક્લાસ 10 પાસ કરવું પડે. 10 પહેલા એને કેજી, મોન્ટેસરી બધું પાસ કરીને પછી 10 પાસ કરો, પછી 12 પાસ કરો, પછી જેને પોતે બીકોમ એમબીબીએસમાં એને એડમિશન મળે, ત્યારે જઈને પોતે એમાં પાસ થઈને પછી ડોક્ટરની ડિગ્રી એને મળી શકે. એટલે કે ડેફિનેટલી આ બધી ચીજો એને જે કહે ને બેઝિક નોલેજ છે આ બધું. જેમ કે ભૂગોળનું થોડું ઘણું જ્ઞાન હોવું જોઈએ, ઇતિહાસનું જ્ઞાન હોવું જોઈએ, ભાષાઓનું જ્ઞાન હોવું જોઈએ, સાયન્સનું બી બધું પ્રમાણે જ્ઞાન હોવું જોઈએ. આવી રીતે બધું જ્ઞાનનું બેઝિક નોલેજ એને કેળવવું જોઈએ. તો એ સંદર્ભમાં ભગવાન પણ આપણને જે બધા 10 યજ્ઞો બતાવે છે, એ આપણે એનું આઉટર નોલેજ અથવા તો બેઝિક નોલેજ આપણે જાણી લેવું જોઈએ. આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અષ્ટાંગ યોગમાં કે મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા ડેફિનેટલી અષ્ટાંગ યોગમાં કેટલું બધું આપણે મન ઉપર કાબુ મેળવવાનો હોય છે, એ ભગવાન આપણને બતાવે છે. આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આમાં શું છે, શ્વાસ ઉશ્વાસની પ્રક્રિયા ઉપર કંટ્રોલ મેળવવાનો હોય છે આપણે, પ્રાણાયામની બધી પ્રક્રિયા દ્વારા. અને એવી રીતે આપણે મનરૂપી અગ્નિમાં, એટલે કે મનમાં આપણે એવી અગ્નિ પ્રગટાવવાની છે કે જેની અંદર ખાલી આપણે શ્વાસોશ્વાસ નહીં, પણ સાથે સાથે આપણા ઇન્દ્રિયોના વિષયોની પણ બધી આપણે આહુતિ રૂપે દેવાની છે. ત્યારે જઈને આપણા અષ્ટાંગ યોગ આપણે કહી શકીએ કે જે એકદમ છેલ્લું સ્ટેજ છે, સમાધિ સુધી લેવલમાં આપણે પહોંચી શકીએ. એટલે કે બહુ જ કઠિન છે આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 28મા શ્લોકમાં બીજા 4 પ્રકારના યજ્ઞ બતાવે છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કઠોર વ્રતો ધારણ કરીને. જેમ કે આજની તારીખમાં આપણે જોઈએ છીએ ને, ઘણા લોકો બહુ કઠોર વ્રત ઉપવાસ ને બધું કરતા હોય છે. એકચ્યુઅલી છે ને, આપણા શરીરની જેટલી ક્ષમતા હોય ને એ પ્રમાણે છે ને આપણે આ બધા ઉપવાસ ને બધું આપણે કરવું જોઈએ. જો આપણું શરીર પરમિટ ન કરતું હોય, પર્ટિક્યુલરલી જેમ કે બાળકોનું એ પ્રમાણે આપણે એને કહીએ કે ભાઈ તમારે એકાદશીનો ઉપવાસ કરવાનું છે, તો એ ન કરી શકે નોર્મલી. થોડો ઘણો હજી આ બધું સમજણ પણ ન કેળવી હોય, અને એનામાં એ પ્રમાણે બુદ્ધિ બી ન હોય, એટલા માટે સંયમ બી ન કેળવી શકે, અને એના માટે આ બધું કરવું બી પોસિબલ છે. એટલે કે બાળકોનો આપણે એક અપવાદ ઉપર રહી શકીએ. પછી જેમ કે અમુક ઉંમર પછી જયારે બુઢાપો ને બધું આવી જાય ને, ત્યારે ઘણી બધી એવી બધી બીમારીઓને બધી બી આવી જાય છે. ત્યારે પણ ઘણા બધા વાર વરતાલ આપણે ચાહવા હોવા છતાં પણ આપણે નથી કરી શકતા ક્યારેક. એટલે કે શું છે, આપણા શાસ્ત્રમાં કીધું છે આ બધું કરવું જોઈએ આપણે, પણ જ્યાં સુધી આપણું શરીર છે ને, ત્યાં સુધી આપણે શરીરને પણ તો સાધન બનાવીને આપણે આગળ વધવાનું છે ને. આપણું શરીર જ જો આપણને આપણી ભક્તિ માર્ગમાં સાથ નહીં આપે, તો પછી આપણને ક્યાંથી આપણે આગળ વધી શકશું? એટલે કે શરીર આપણું જે પ્રમાણે પરમિટ કરતું હોય, શરીરને જે પ્રમાણે ફાવતું હોય, એટલા હદ સુધીને આપણે જો કઠોર આવી રીતે તપ વ્રતો અને બધી સાધના કરીએ તો બરાબર છે. બાકી જો શરીર સાથ ન આપે, શરીર ભાંગી પડે, તો પછી આપણે ક્યાંય ના રહીએ.
ન તો આપણે કઠોર સાધના કરી શકીએ, ન કોઈ વાર વર્તોલા કરી શકીએ, ન ઇવન ભગવાનની ભક્તિ બી કરી શકીએ. બોલો, ઇવન એક માળા કરવાનો પણ આપણામાં પછી જોર ન રહી શકે. એટલે કે જેટલું બની શકે એટલું જ્યારે આપણે શરીરને આપણે સાધન બનાવીને આગળ વધવાનું છે, એનો આપણે સહારો લેવાનો છે, અને એનો સહારો લઈને આપણી ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવાનું છે. કારણ કે પહેલાના વખતમાં શું છે, એવા બધા સાધનો બધા ઉપલબ્ધ હતા, અને બધા લોકો એવી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી કે આવી કઠોર સાધના કરી શકતા હતા. જેમ કે ધ્રુવ મહારાજનું એક્ઝામ્પલ છે પિક્ચર દ્વારા. 6 મહિનાની કઠોર સાધના કરે છે. એટલા નાના બાળક ઉંમરમાં, કેટલું નાની ઉંમર હતી એમની ત્યારે ધ્રુવ મહારાજની. કારણ કે એ ટાઈમમાં બધી ચીજો છે ને એ લોકોને અવેલેબલ હતી બધી, અને એ લોકોને એટલી ઊંડી સમજણ પણ થતી, અને સાથે સાથે એ લોકોને એવી સાધના કરવામાં એવી શક્તિ બી પ્રદાન થતી હતી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે કઠોર વ્રતો ધારણ કરીને, કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને, એટલે કે માની લો બધું દાન બાનમાં આપી દે. આખી જિંદગી કહે ને કે એને ઘણી બધી સંપત્તિને ભેગી કરેલી હોય, પણ જ્યારે એને જ્ઞાન થાય કે આ બધું શેના માટે, કોના માટે, શું કામે, આવા બધા જ્યારે એના મનમાં પ્રશ્નો ઉભા થાય ને, કીર્તિમાં પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, બધાને વિનંતી કે એટેન્ડન્સ લિંક ભરી દે. જ્યારે એને આવું જ્ઞાન થાય ને, કારણ કે ભગવાને આપણને ગઈકાલે આપણે જે શ્લોકમાં કવર કર્યું ને, ખાલી ખપ પૂરતું જ પોતે મહેનત કરે છે, બાકી ભેગું કરવાની અથવા તો સંગરવાની વૃત્તિ કરીને આપણને શું ફાયદો? પણ ના, આપણે તો આખી જિંદગી આમાં ગળાબોડ આપણે ડૂબેલા હોઈએ છીએ. વધારે ને વધારે ભેગું કરવું છે, બેંક બેલેન્સ આટલી, મારી એસેટ આટલી હોવી જોઈએ, મિલકત આટલી હોવી જોઈએ, મારી પ્રોપર્ટી આટલી હોવી જોઈએ, આ બધામાં જ આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. અને પછી જ્યારે ઓલ ઓફ એ સડન આપણને લાઈફમાં આવી રીતે કંઈક જ્ઞાન પ્રાપ્ત થાય છે, અથવા તો એ પણ ભગવાનની કૃપા થાય છે આપણા ઉપર, અને આપણે સમજીએ છીએ કે આ બધું મેં શું કામે કર્યું, કોના માટે કર્યું, ત્યારે આપણને ઈચ્છા થાય છે કે આ બધું જે મેં ભેગું કરેલું છે, હું એનો સ્વામી છું જ નહીં, આ બધું ભગવાનની કૃપા દ્વારા મને પ્રાપ્ત થયેલું છે, તો મારે ભગવાન માટે જ વાપરવું જોઈએ. ત્યારે આવી રીતે પોતે બધું દાન અને એ બધી વૃત્તિમાં પોતે પ્રવૃત્ત થાય છે, અને પોતાની જે બધી પ્રોપર્ટી, એસેટ, મિલકત હોય, મેક્સિમમ પોતે દાન આપી દે છે. આપણી સામે એવા ઘણા બધા દાખલા છે, દેશમાં બી એવા દાખલા છે, આપણા ભારત દેશમાં, અને વિદેશીઓના પણ એવા ઘણા બધા દાખલા છે કે જેણે રિટાયર થઈ ગયા પછી પોતાની 50% વધારેની પ્રોપર્ટી પોતે દાનમાં આપી દીધી હોય, અથવા તો એવા ટ્રસ્ટોને બધાને આપી દીધેલી હોય, જેમાં બધા પુણ્ય કર્મોને બધામાં પ્રવૃત્તિઓને બધી થતી હોય છે, જે આપણે જેન્યુન રીતે કહીએ. બાકી થોડા ઘણા એમાં બીજી રીતે પણ બધા કાર્યો કરે છે, પણ આપણે બધાને સાઈડમાં મૂકીએ અત્યારે. પણ આવી રીતે ઘણા બધા એવા સારા આપણે દાખલા છે કે જે લોકોએ પોતાની અડધીથી વધારે સંપત્તિ આવી રીતે દાનમાં આપી દીધેલી છે. એટલે કે સંપત્તિનો ત્યાગ કરીને પછી કેટલાક કઠોર તપ દ્વારા, એટલે કે એવી જ રીતે અષ્ટાંગ યોગ અને હઠ યોગ ને બધું એમાં આવી ગયું, અને કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા આધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ દ્વારા, વેદ ધ્યાન દ્વારા પ્રબુદ્ધ થાય છે. એટલે કે એ લોકો શું સમજે કે ભાઈ જેટલા શાસ્ત્રો છે ને, એ બધા શાસ્ત્રો વાંચી લો, બધામાંથી જ્ઞાન મેળવી લો. આપણા વેદ, પુરાણો, ઉપપુરાણો, ભગવદ્ ગીતા, મહાભાગવતમ, ઉપનિષદો બધા ચાલો હું વાંચી લો, એટલે કે એમાં જ પોતે પડી જાય. એટલે કે જેમ તમે જુઓ ને, ઘણી વાર લોકો આપણે કહે ને કે પુસ્તકિયા જ્ઞાનવાળા વિદ્યાર્થી નથી હોતા, દિવસ રાત ઊંધું માથું ઘાલીને ચોપડીમાં જ પડ્યા હોય આપણે. એટલે કે આવી ટાઈપના પણ ઘણા લોકો હોય છે કે જે બધા શાસ્ત્રોનું પઠન કરીને પોતે જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, અને એમ સમજે છે કે આ બધું જ્ઞાન મેળવી લઈશ તો મારે ભગવાનના પ્રાપ્ત કરી શકીશ. એટલે કે ઓકે, હરે કૃષ્ણ, શશી માતાજી. તો અહીંયા આપણે સમજી શકીએ બીજા 4 પ્રકારના જે ભગવાને આપણને યજ્ઞ બતાવ્યા. એક આપણે પોતાની માલ મિલકત અથવા પૈસા ટકે જે બધું દાન આપે એ, પછી એક આપણે કઠોર સાધના કરીને, અને યોગ યજ્ઞ એટલે કે આવી રીતે કોઈક આપણે જે બધી વિધિ લખેલી હોય છે ને કે આ યજ્ઞ કરીને આ પ્રાપ્ત થાય ને, એવું બધું એવા કર્મકાંડના પણ બધા યજ્ઞ આવી જાય એમાં. અને ડેફિનેટલી જે ઘણા લોકો હોય છે આ બધા શાસ્ત્રોનો વેદ ધ્યાન કરીને આવી રીતે યજ્ઞ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 29મા શ્લોકમાં છેલ્લો 10મા પ્રકારનો યજ્ઞ બી બતાવે છે કે વળી બીજાઓ જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે, તેઓ શ્વાસ ઉશ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉશ્વાસમાં આપે છે. એટલે કે સંપૂર્ણ રીતે પોતાના શ્વાસ ઉપર કંટ્રોલ કરેલો હોય છે. શ્વાસ ઉશ્વાસનું આહુતિને પ્રવૃત્તિનો મતલબ શું? કે આપણે જે શ્વાસ અંદર લઈએ છીએ ને જે શ્વાસ બહાર કાઢીએ છીએ, એના ઉપર એને સંપૂર્ણ રીતે કાબુ મેળવેલો હોય છે. અને એવી સ્થિતિમાં પહોંચી જાય છે કે ન તો એને શ્વાસ અંદર લેવો પડે છે કે ન તો એને શ્વાસ બહાર કાઢવો પડે છે.
તો આવી રીતે કે છે અને છેવટે શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણોને પ્રાણમાં આપે છે. તમે જોજો ઘણા લોકો આપણને એવા માણસો મળશે કે અમુક સમય પછી છે ને અનાજ ને બધું છોડી દે. આપણે કાં તો ખાલી દૂધ ઉપર રહેતા હોય, કાં ખાલી ફળાહાર લેતા હોય, અથવા તો ઘણીવાર ખાલી પાણી બી લેતા હોય છે. આવા પણ ઘણીવાર આપણને માણસો ભટકાઈ જાય છે અને મળે છે આપણને. તો આ પણ એક ટાઈપનું એ લોકોનો યજ્ઞ છે. ડેફિનેટલી ખાવાના ઉપર કંટ્રોલ મેળવવો જોઈએ અને સારું છે. અને અમુક ઉંમર પછી તો આપણે જો ખાવાનું થોડું ઘણું આસ્તે આસ્તે ઓછું કરતા જઈએ ને તો એ આપણા શરીર માટે પણ છે ને બહુ ફાયદાકારક બી છે. આમ જોવા જાવ ને તો ઘણી બધી બીમારીઓમાંથી પણ આપણને અટકાવે છે અને નિરોગી પણ આપણે રહી શકીએ છીએ. પણ આ બધું શેના માટે? જે લોકોને આવી રીતે પોતાના શરીર એ પ્રમાણે પોતે ચલાવી શકતા હોય એ પ્રમાણે. તો અહીંયા જોયું કે આપણે અલગ અલગ આપણને 10 ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ બતાવે છે. હવે એને સમરાઈઝ આપણે ટેબ્યુલર ફોર્મમાં બી જોઈ લઈએ, જે ભગવાને આપણને 10 પ્રકારના યજ્ઞ બતાવ્યા. તો આવી રીતે 25 માંથી લઈને 29માં શ્લોકમાં જે બધા ભગવાન યજ્ઞ બતાવે છે. સૌ પ્રથમ પહેલા ભગવાન કહે છે દેવતા પૂજા, એટલે કે દેવી દેવતાઓની પૂજા કરે છે. બહુ સારી રીતે પૂજા કરે છે અને બહુ સારી રીતે બધું માગણી બી કરે છે, ડિમાન્ડ બી કરે છે અને ભગવાન સાથે સોદાબાજી બી કરે છે, ભગવાન સાથે ડીલ બી કરે છે. ભગવાન મારું આ થઈ જાય તો આમ કરીશ, આ થઈ જશે તો આવી રીતે નાળિયેર વધારીશ ને આવી રીતે જ્યાં જઈશ ને બધું. એટલે કે દેવી દેવતાઓની પૂજા. પછી બીજું આવે છે બ્રહ્મમાં ત્યાગ, એટલે કે બી નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. ત્રીજું આવી ગયું બ્રહ્મચારી લોકો, એટલે કે પોતે આજીવન બ્રહ્મચારીનું જીવન પાળે છે, શાસ્ત્રોનું જ્ઞાન લે છે, ગુરુની સેવા કરે છે. આપણે બધા અલગ અલગ રીતે ભજન કીર્તનમાં જોડાય છે અને ડેફિનેટલી બધી મંદિરોમાં પણ લઈને બધી સેવા અને બધું પણ એમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. અને એવી રીતે એ લોકો બ્રહ્મચારીનું જીવન જીવીને અથવા તો પોતાના નિયત કર્મમાં પોતે પરોવાયેલા હોય છે, નિષ્કામ ભાવે કર્મ કરે છે અને આજીવન બ્રહ્મચારી રહીને પોતાનું ભગવાનને પ્રાપ્તિ માટે પોતે યજ્ઞને કરે છે. પછી આવી જાય છે વ્રતધારી ગ્રહસ્થો, જે પ્રમાણે આપણે જાણ્યા. આપણે બધા આ કેટેગરીમાં આ કેટેગરીમાં આવેલા છીએ. બધાને પોતપોતાનો પરિવાર છે, બધાને પોતપોતાના બાળકો છે, બધાના પોતપોતાના પતિ છે, પત્ની છે, બધા છે આપણે. એટલે કે બધા આપણે ગ્રહસ્થો છીએ. અને ગ્રહસ્થો શું છે કે બી ઘણા લોકોને એવી ઈચ્છા હોય ને કે ભાઈ આપણે મનુષ્ય જીવન મળ્યો છે, ચાલો ને બધું પેલા ભોગવી બી લઈએ. પછી એક સમય આવશે, ટાઈમ આવશે, ત્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું. તો એમાં આપણામાંથી જે બધા લોકો આપણે કહીને ગ્રહસ્થ શ્રમમાંથી પસાર થાય છે, પણ પછી ક્યારે એમાં કટ ઓફ લાવવું, કઈ સ્ટેજમાં કઈ લાઈફમાં આપણે ત્યાં સ્ટોપ મૂકવો જોઈએ એ આપણને ખબર પડતી નથી. અને આપણે આખી જિંદગી પછી એમાં ને એમાં તણાતા રહીએ છીએ અને એમાં જ આપણે કહીએ તો આખી જિંદગી નીકળી બી જાય છે. કારણ કે વર્ણ વ્યવસ્થાનો બનાવવાનો મતલબ શું છે? બરાબર છે, તમારી બધું માણવાની ઈચ્છા છે તો તમે ગ્રહસ્થ જીવન જીવો, તમે પણ લગ્ન કરો, તમારા બાળકો થાય, બધું બરાબર છે, તમારો ઘર પરિવાર થાય, બધું થાય. પણ ક્યાં સુધી, કેટલે હદ સુધી, કેટલું કરવાનું બધા માટે, કેટલું ભેગું કરવાનું આપણા માટે ને બધા માટે? એક કઈક ટાઈમે તો આપણે ફૂલ સ્ટોપ મૂકવો જોઈએ ને. એટલે માટે તો વર્ણ વ્યવસ્થા બનાવેલી છે કે ભાઈ ચાલો 25 થી 50 વર્ષ સુધી આપણે ગ્રહસ્થાશ્રમ ભોગવી લીધો, પછી એના પછી શું? પછી વનપ્રસ્થ કરવાનું છે આપણે. અને વનપ્રસ્થનો મતલબ એમ નથી કે આપણે કલયુગમાં ઘર બાર છોડીને હરિદ્વાર અથવા વનમાં વહી જવાનું છે, જંગલમાં વહી જવાનું છે. પણ શું છે, આસ્તે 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 બધી આપણી ઇન્દ્રિયો ઉપર આપણે સંયમ મેળવવાનો છે, કાબુ મેળવવાનો છે. પછી હવે આપણને બધા મોજ શોખમાં ને બધામાં ઇન્ટરેસ્ટ ન હોવો જોઈએ. પછી એમ થાય કે ના ચાલો આ બધું બહુ થઈ ગયું, હવે અહીંયા ફૂલ સ્ટોપ મૂકો. અને બધામાંથી આપણે નિવૃત્તિ લેવાની છે આપણે. અને આસ્તે આસ્તે નિવૃત્તિ લઈને આપણે વધારે ને વધારે સમય આપણે ભગવાન માટે આપવાનો છે અને એ ભક્તિમાં જોડાવાનું છે. જો આવી રીતે આપણે આચરણ કરીએ ને તો આપણે વર્ણાશ્રમનું સારી રીતે પાલન થઈ ગયું કહેવાય અને આપણી જે બધી જવાબદારી હોય એ પણ આપણે એમાં સારી રીતે નિભાવી શકીએ. પણ જો આપણે એમાં તણાતા જઈએ, આપણે એમાં ખેંચાતા જઈએ અને આખું જીવન ક્યાં નીકળી જાય આપણને ખબર ન પડે, તો પછી આપણે એને સરસ રીતે સમજ્યા જ ન કહેવાય આપણે. એટલે કે વિશુદ્ધ બ્રહ્મચારી કે આસ્તે આસ્તે પોતે વિશુદ્ધિ તરફ પણ પોતે આગળ વધે છે. અને પણ આવી રીતે જેમ અત્યારે આપણે બધા લેવલ 1 લેવલ 2 માં જોડાયેલા છીએ, ભાગવતમના ક્લાસીસ ચાલે છે, આ બધાનો આપણે લાભ લઈએ છીએ. આપણે પણ આપણા ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાની કોશિશ કરીએ છીએ. ઇન્દ્રિયના વિષયોને પણ આપણે આપણી અંદર સમાવી રાખવાની કોશિશ કરીએ છીએ અને આવી રીતે સંયમની અગ્નિ પ્રગટાવીને બધું એમાં હોમીએ છીએ. તો આપણે કહી શકીએ કે આપણે આસ્તે આસ્તે આપણે પણ ભગવાનના
મુક્તિના માર્ગ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગ વિશે બતાવે છે. 5મું એટલે કે જેમાં 8 સ્ટેપ્સ ને બધું જે છે આપણે જાણ્યા. પછી ઘણા લોકો આવી રીતે સંપત્તિ ને બધું જે બહુ અઢળક સંપત્તિ ભેગી કરી લીધી હોય છે અને જ્યારે સમજાઈ જાય છે કે બધું શેના માટે, ત્યારે પોતે દાન વૃત્તિમાં પોતે આપવા માંડે છે. પછી કઠોર સાધના ઘણા લોકો કરે છે, જેમ આપણે જોયું વાર વર્તોલા તે બધું કરવું. પછી યોગ યજ્ઞ એટલે કે ભાઈ આવી રીતે અલગ અલગ સ્પેસિફિક યજ્ઞ કરેલા હોય છે, નિર્ધારિત કરેલા હોય છે કે આ યજ્ઞ કરો, આ પૂજા કરો, આ હવન કરો, તો આવી રીતે આમ બધું થાય. તો લોકો એવી રીતે એમાં પણ પ્રવૃત્ત થતા હોય છે. અને ઘણા લોકો આવી રીતે શાસ્ત્રોનો અભ્યાસ ને બધું કરે છે, એનું પઠન કરે છે, એનું અધ્યયન કરે છે, એનું ચિંતન કરે છે, બધા શ્લોકોને બધું મુખસ્થ કરે છે. અને છેલ્લે આવે છે હઠ યોગ અને પ્રાણાયામ, જેમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા ઉપર આપણે નિયંત્રણ મેળવવાનું હોય છે. તો આમાં આમ જોવા જાવ ને તો લગભગ 3 થી 4 યજ્ઞ એવા છે કે જે આપણે એક કેટેગરીમાં સમાવી શકીએ. જેમ કે આ બ્રહ્મ યજ્ઞ, પછી આવે છે અષ્ટાંગ યોગ, પછી આવે છે આ કઠોર તપસ્યા વાળો યજ્ઞ, પછી આપણે આવે છે આ હઠ યોગ. આ બધી ચીજ છે ને અત્યારે આપણા માટે અત્યારે છે ને ટોટલી ઇમ્પ્રેક્ટિકલ છે, આઉટ ઓફ ડેટ આપણે કહી શકીએ. આ 4માં તો આપણે પ્રવૃત્ત થવાનું જ નથી. આપણે થોડા ઘણા સેમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. આ જેમ કે બ્રહ્મચારી પણ આપણે માની લો આપણા કોઈ છીએ નહીં, આપણે બ્રહ્મચારી, અને આપણા બાળકોમાં જો કોઈ આપણે ગયા એમ બ્રહ્મચારી થઈ શકે તો આપણે એમ સમજવું જોઈએ કે આપણે પુણ્યશાળી છીએ. એ બાળકનો તો ઉદ્ધાર થશે જ, પણ આપણા પરિવારમાંથી જો કોઈ આવું બ્રહ્મચર્યનું વ્રત પાડી અને જો ભગવાનના માર્ગમાં ચાલે તો આપણે કહી શકીએ કે આપણી 7 પેઢીને બધું તરી જાય છે. તો એવા પણ આપણે બહુ ભાગ્યશાળી ક્યારેક જ હોઈ શકીએ છીએ. પણ આપણે કહી શકીએ કે આપણે આ દેવી દેવતા યજ્ઞમાં આપણે થોડા ઘણા પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ આપણે. અને આપણે આસ્તે આસ્તે આપણે જે ગ્રહસ્થો જે બધા છીએ, આમાંથી હવે આપણે ભક્તિના માર્ગમાં આપણે પોતાને વાળવાના છે અને એમાં પ્રવૃત્ત થવા આપણું પોતાનું લક્ષ્ય હોવું જોઈએ, અથવા તો આપણે એ રીતે આપણે ગોલ બનાવીને એમાં આપણે આગળ વધવું જોઈએ. બાકી બધા ચીજ જુઓ તો આપણા માટે થોડા ઘણા ઇમ્પોસિબલ છે. અને હા, ડેફિનેટલી થોડો ઘણો આપણે શાસ્ત્રોનો અભ્યાસ ને બધું જે અત્યારે આપણે કરી રહ્યા છીએ, થઈ શકે બધું આપણે એમાં આગળ વધવાનું છે. જેમ કે અત્યારે લેવલ 2 છે, પછી લેવલ 3, લેવલ 4, લેવલ 5, એમાં પણ આપણે આસ્તે આસ્તે આપણે આગળ વધી શકીએ છીએ. કારણ કે એ બધી ચીજ પણ છે ને આપણને ભક્તિ યોગમાં વધારે મદદ જ કરશે. તો આવી રીતે ભગવાન અહીંયા જે 10 પ્રકારના યજ્ઞ બતાવે છે, હવે 30મા શ્લોકમાં કહે છે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે. ડેફિનેટલી જો બધા આવી રીતે યજ્ઞમાં એમાં પ્રવૃત્ત થઈ જાય, એના પાપ કર્મો આસ્તે આસ્તે બળીને ભસ્મ થતા જાય છે અને યજ્ઞોના ફળ રૂપે અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. એટલે કે ક્રમશ આસ્તે આસ્તે આપણે મુક્તિના માર્ગ તરફ આપણે આગળ વધીએ છીએ, જે પ્રમાણે આપણે આ યજ્ઞમાં પ્રવૃત્ત થઈએ એ પ્રમાણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જો આપણે આ યજ્ઞની પ્રક્રિયા ફોલો ન કરીએ તો શું થાય. આપણને 1 નહીં, 2 નહીં, પણ 10 પ્રકારના યજ્ઞ બતાવ્યા ભગવાને. અને આ બધું પણ જો જાણીને આપણે આ યજ્ઞની પ્રક્રિયા ફોલો ન કરીએ, ઇવન આપણે ત્રીજો અધ્યાય જયારે શરૂ કર્યો તેમાં પણ આપણે યજ્ઞનું ચક્ર જોયું હતું કે આ યજ્ઞનું ચક્ર આપણે કેવી રીતે આપણી રોજિંદી લાઈફમાં પણ પાડી શકીએ છીએ. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 31મા શ્લોકમાં, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે. એટલે કે આ જન્મમાં છે ને આપણી અવગતિ થઈ જાય છે જો આપણે આ યજ્ઞનું પાલન ન કરીએ તો. અને આપણા માટે જાણી ગયા છે કળિયુગમાં યજ્ઞની પરિભાષા એટલે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો અને જેટલી બની શકે એટલે ભગવાનની માળા લેવી અને પણ વિશુદ્ધ મનથી લેવાની કોશિશ કરવાની આસ્તે આસ્તે. કારણ કે મનમાં વિચારો ચાલતા જ રહેતા હોય, પણ સંપૂર્ણ રીતે એમાં તલ્લીન થઈને આપણે વિશુદ્ધ ભાવે બને એટલી આપણે સારી એટલે ક્વોલિટી આપણી માળાની વધારવાની છે, ક્વોન્ટિટી વધારવાની છે. 1માંથી 2, 2માંથી 4, 4માંથી 8, 8માંથી 16, પણ સાથે સાથે આપણે ક્વોલિટી બી વધારવાની છે. શું કામ ક્વોન્ટિટી અને ક્વોલિટી વધારવાની છે? કારણ કે ભગવાને, તમે યાદ કરો, ગઈકાલે આપણને શું કીધું? જેવા જેવા ભાવથી મારે શરણે આવે છે એવા ભાવથી હું એને પ્રતિકાર આપું છું, અથવા તો રિએક્ટ કરું છું, અથવા રિસ્પોન્સ આપું છું. તો આપણો જેવો ભાવ હશે, જેવી આપણી સંખ્યા હશે, જેવી આપણી ક્વોલિટી હશે, એવા ભાવથી ભગવાન પણ આપણને રિસ્પોન્સ આપવાના છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય ક્યારેય આ જીવનમાં કે ફોરગેટ એબાઉટ આવતા જન્મમાં તો એની શું ગતિ થવાની છે ખબર જ નહીં આપણને. મનુષ્ય જીવન તો નહીં જ મળે, કન્ફર્મ જ થઈ જાય આપણે. એટલે કે જો આ જન્મ આપણે સુધારવો હોય અને સંપૂર્ણ રીતે મનુષ્ય જીવનને લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય, એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી જો આપણે મુક્ત થવું હોય, તો
આ યજ્ઞની પ્રક્રિયા તો આપણે ફોલો કરવી જ રહીએ આપણે. એના સિવાય બીજો આપણા પાસે કોઈ ઓલ્ટરનેટિવ છે જ નહીં. આપણે ભગવાન એના પોતાના સ્પષ્ટ શબ્દોમાં આપણને બતાવી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 32મા શ્લોકમાં કહે છે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે, એટલે કે આ બધાની આપણે વેદોમાં આ બધાનું ઉચ્ચારણ છે અને બધું વર્ણવેલું છે. અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. વિવિધ પ્રકારના કર્મોમાંથી એટલે કે શું? જે માણસ એના પ્રભાવ હેઠળ હોય ને એના પ્રમાણે પોતે કર્મોમાં પ્રવૃત્ત થયેલા હોય. હવે એવી જ રીતે આ ભગવાનને પ્રાપ્ત કરવા માટે પણ આ બધા ટાઈપના 10 પ્રકારના કર્મ થઈ ગયા ને એક રીતે જોવા જાવ તો. કોઈને ઇન્ટરેસ્ટ લાગે કે ભાઈ મારે તો કઠોર વ્રત કરીને ભગવાનને પ્રાપ્ત કરવા છે. કોઈ વિચારે કે ભાઈ ના, મારે તો આનાથી જેટલું થાય ને એટલું ભગવાનની ભક્તિમાં એમાં પ્રાપ્ત કરવું છે. તો બધામાં એને કંઈક ને કંઈક કર્મ તો કરવું જ પડે છે ને. આજે કઠોર સાધના અથવા તપસ્યામાં પ્રવૃત્ત થાય તો એમાં પણ એને કર્મ કરવું પડે છે. ઇવન કોઈ માણસ વિચારે છે કે મારી ધન સંપત્તિ મારે દાનમાં આપવી છે તો એના માટે એને કર્મ કરવું પડે છે. કારણ કે ભગવાન આપણને 17મા અધ્યાયમાં બતાવે છે ને કે દાન પણ ક્યારે આપણે કહીએ ત્યારે સાત્વિક દાન ગણાય, તો કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન. તો ડેફિનેટલી દાન દેતા પહેલા પણ માણસે આ બધું વિચારવું પડે ને. વિચારીને જ એને દાન આપવું પડે, તો એ પણ એનું કર્મ તો થઈ ગયું ને. એટલા જ માટે કહે છે કે વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. અને આ કર્મ ક્યાંથી ઉદ્ભવે? તો કે એની પાછળનું કારણ શું છે? ત્રિગુણી માયા, જે આપણને ભગવાને 3જા અધ્યાયમાં બતાવ્યું છે. તેમને આ પ્રમાણે જાણીને તે મુક્ત થઈ જાય છે. એટલે કે આ રીતે આ જ્ઞાન મેળવીને આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે ભગવાન માટેના જ કાર્યમાં જ આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે આપણે મુક્તિ માર્ગ તરફ આપણે આગળ વધીએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં આપણને કહે છે હે શત્રુના દમન કરનારા અર્જુન, દ્રવ્ય એટલે કે એકબીજાની કમ્પેરિઝન અહીંયા બતાવે છે કે દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. ડેફિનેટલી પૈસાનું છે ને બહુ ઓછું મહત્વ થઈ જાય છે. ડેફિનેટલી આપણી પાસે હોય ને તો આપણે સંપૂર્ણ રીતે આપી દેવું જોઈએ દાન. કારણ કે આપણી પાસે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે. જેમ કે અત્યારે સરસ મજાનો દાખલો લઈએ, આપણે આ ઇસ્કોન મંગળૂરનું જે નમનીસા દાસ પ્રભુજી આ ઓનલાઈન યજ્ઞનો જે આરંભ કરેલો છે, અત્યારે મંદિરનું નિર્માણ પણ કાર્ય ચાલી રહ્યું છે ત્યાં, અને સારું એવું આપણે પ્રગતિ બી થઈ ગઈ છે. તો હવે આવા જો નિર્માણ કાર્યમાં આપણે જો દાન આપીએ, આપણી પાસે જે કાંઈ પણ થોડું ઘણું હોય ભગવાનની કૃપાથી જે આપણને પ્રાપ્ત થયેલું હોય, અને આપણી પાસે આવો સરસ મજાનો સુનેરી અવસર આવીને ઊભો હોય કે આપણે કહીએ ને કે આપણા ઘર આંગણે આવીને આપણો દરવાજો ખટખટાવે છે, જોવે છે ત્યાં અત્યારે લક્ષ્મી સેવાની જરૂરત છે ત્યાં. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ રાધા કૃષ્ણનું મંદિર બનવા જઈ રહ્યું છે. આનાથી વધારે સારું, પવિત્ર અને પુણ્ય કાર્ય આપણને ક્યારો અવસર પ્રાપ્ત થાય બોલો? કે જેના દ્વારા જ આપણને ઘરે બેઠા અત્યારે ગંગા વહી રહી છે અને આપણે બધા એનો લાભ લઈ રહ્યા છે. તો ડેફિનેટલી આવા કાર્યમાં પણ આપણે જેટલું થઈ શકે એટલું દાનનો આપણે લાભ લેવો જોઈએ અને આપવું જોઈએ. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે દ્રવ્ય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. એટલે કે શું કામે ભગવાન શ્રી કૃષ્ણ શ્રેષ્ઠ કહે છે? આના સંદર્ભમાં પણ આપણે બે ચીજ જાણી લઈએ. કે પહેલા તો ડેફિનેટલી આપણે એ ચીજ જાણી ગયા કે ભાઈ આપણી પાસે જો હોય અને આપણી પાસે કોઈ એવી તક આવી જાય તો આપણે ક્યારેય ચૂકવી ન જોઈએ, આપણે અવશ્ય આપવું જોઈએ. પણ અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન યજ્ઞને શું કામે શ્રેષ્ઠ કહે છે? તો કે માની લો આજે આપણે કોઈ ચીજનું દાન આપ્યું, હવે એ સમય જતા અત્યારે હોઈ શકે એ રકમની વેલ્યુ ઘણી બધી હોય, પણ સમય જતા પછી આજે જેમ કે માની લો આપણે નિર્ધારિત કર્યું કે ચાલો 1,08,000 મારે દાનોની ક્રિયામાં આપી છે, મારી દ્રવ્ય લક્ષ્મી આપી છે એમાં. હવે 1,08,000 ની વેલ્યુ આવતા 20 વર્ષ પછી કેટલી? તો કે નહીવત થઈ ગયા ને. હવે આપણા પછીનું કોઈ જનરેશન આવીને જોવે કે મારા બાપ દાદા આ જગ્યાએ મંદિર નિર્માણમાં 1,08,000 ની રકમ આપેલી હતી દાનમાં, ત્યારે એને શું થાય? 1,08,000 આપી હતી, અરે મારી સામે અત્યારે કોઈ આવી પ્રવૃત્તિ આવે ને તો 10 લાખ આપી દો, 10,80,000 આપી દો, કે નહીં? કારણ કે 20 વર્ષ પછી એની વેલ્યુ એટલી થઈ ગઈ આમ જોવા જાવ તો, એટલે કે ડેપ્રિશિએટ થાય છે. અને પછી બીજો મતલબ એટલા માટે કે ભાઈ દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે કે ભાઈ અહીંયા જે આપણે આપેલું જે છે, લેનાર બી વયો જવાનો છે અને દેનાર બી વયો જવાનો છે, બંને વયા જવાના છે, અને ખાલી એક નામની તકતી રહી જવાની છે. તો એ પણ શું ફાયદો? એટલે કે એ રીતે પણ એનું મહત્વ ઘટી જાય છે દ્રવ્ય યજ્ઞનું. અને જ્ઞાન યજ્ઞનું એટલા માટે મહત્વ વધી જાય છે કે જે જ્ઞાન આપણે પ્રાપ્ત કરેલું હશે એ જ્ઞાન છે ને આપણી આત્મા આપણી સાથે કેરી ફોરવર્ડ કરશે, પોતાની સાથે લઈ જશે. અને આવતા જન્મમાં આપણી જે પ્રગતિ જે છે, ભગવાનને પ્રાપ્ત કરવા માટેના જે રસ્તાઓ આપણે અપનાવીએ છીએ, જ્યાં આપણે અહીંયા અધૂરું મૂક્યું હશે એના નેક્સ્ટ લેવલથી આપણે શરૂ થશે. એવું નથી કે ભાઈ આપણે અહીંયા પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરી હોય એટલે કે ભૌતિક દુનિયાની પીએચડી ડિગ્રી, અને આવતો જન્મ પણ જો આપણને મનુષ્ય મળે
તો ત્યાં આપણી બાળપણથી PhD ડિગ્રી આપણને કોઈ સર્ટિફિકેટ નથી આપતું. ત્યાં તો સ્ટાર્ટિંગથી આપણે મોન્ટેસરીથી લઈને આપણે બધું પાસ કરીએ ત્યારે જ આપણને મળે છે. પણ જો આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન આપણે સાથે લઈ ગયા હશું ને, આપણી સામે એવા ઘણા બધા દાખલા હોય છે કે બાળકને નાનપણમાં જ કે ભગવદ્ ગીતા અને ભાગવતમના બધાનું જ્ઞાન હોય છે, શ્લોકો બધા કંઠસ્થ હોય છે. તો એ ક્યાંથી આવ્યું? એની આત્મા બધું કેરી ફોરવર્ડ કરેલી છે ને. એટલે કે આ જ્ઞાનનો ક્યારેય આપણે કહીએ ને કે ઘટાડો નથી થતો, આમાં ડેપ્રિશિએશન નથી થતું જરાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞને શ્રેષ્ઠ બતાવે છે. પછી એ કહે છે કે હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. એટલે કે અલ્ટિમેટલી જોવા જાવ ને તો આપણે જે કાંઈ પણ યજ્ઞમાં પ્રવૃત્ત થઈએ તો અલ્ટિમેટલી આપણને ભગવાન એ જ્ઞાન આપી જ દેવાના છે. આપણી હૃદયમાં ભગવાન એ જ્ઞાન પ્રગટાવવાના જ છે, કારણ કે આપણે એ માર્ગ ઉપર આપણે શરૂઆત કરી દીધી છે. રસ્તા બધા અલગ અલગ હોઈ શકે, પણ અલ્ટિમેટલી ડેસ્ટિનેશન તો બધાનું એક જ છે. તેમાં આપણે આગળ વધી શકીએ છીએ અને ઓટોમેટિકલી આપણા જ્ઞાનમાં પણ એ વૃદ્ધિ થાય જ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 34મા શ્લોકમાં કહે છે, 34 થી 42મા શ્લોકમાં હવે આપણને બતાવશે. એટલે કે આ અંતિમ વિભાગ છે આ અધ્યાયનો. એટલે કે 9 શ્લોકમાં આપણને ભગવાન બતાવે છે કે આ જ્ઞાન આપણે પ્રાપ્ત કેવી રીતે કરવું, આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કેવી રીતે કરવું, અને એ જો દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરી લઈએ તો એના થકી આપણને લાભ શું થાય છે. આપણને અહીંયા લાભ ગેરલાભ એટલે કે આધ્યાત્મિક રીતે આપણે જોવાના છે, ભૌતિક રીતે કોઈ લાભ ગેરલાભ આપણે નથી જોવાના. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા 34મા શ્લોકમાં આપણને બતાવે છે કે ભાઈ કોની પાસે આપણે જ્ઞાન લેવા માટે જવું જોઈએ અને કોણ વ્યક્તિ છે જે આપણને આ જ્ઞાન બી પ્રદાન કરી શકે છે. તો કે છે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સત્યને જાણવાનો પ્રયાસ કર એટલે કે આત્મજ્ઞાન કેળવવાનો પ્રયાસ કર. કોને શરણે જઈને? તો કે ભાઈ એવા ગુરુને શરણે જઈને જવાનું અને જેની સાથે આપણે વિનમ્ર ભાવે પ્રશ્ન બી પૂછવાના. જો આપણી શરણાગતિ સ્વીકારાઈ જાય અને આપણને જ્ઞાન પ્રદાન થાય તો, અને તેમની સેવા કર, અને એમની સેવા બી આપણે કરવી જોઈએ. એની આપણે સેવા અલગ અલગ રીતે કરી શકીએ છીએ. જો એના સાનિધ્યમાં હોઈએ તો આપણે પરોક્ષ રીતે પણ એની સેવા કરી શકીએ છીએ, પણ જો આપણી સમક્ષ ન હોય અને એમની હાજરી પણ કદાચ ન હોય તો પણ એમની આપણે અલગ રીતે સેવા કરી શકીએ છીએ, એનો પ્રચાર કરી શકીએ છીએ, એનો પ્રસાર કરી શકીએ છીએ, જેને આપણે કહી શકીએ કે વાણી સેવા કહેવાય છે. એટલે કે એને આપણને જે જ્ઞાન આપ્યું હોય એ જ્ઞાન આપણે બીજાને પ્રદાન કરીએ તો એ રીતે પણ એની સેવા જ કહેવાય આપણે. પછી કહે છે કે તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કરેલું છે. એટલે કે કેવા ગુરુ લોકોની લાયકાત શું હોય છે જેના દ્વારા આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય? તો કે ભાઈ એ લોકો એટલા માટે જ્ઞાન પ્રદાન કરી શકે છે કારણ કે ઓલરેડી એને સત્યનું દર્શન એટલે કે આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે. એટલે એ લોકો જ આપણને આવું જ્ઞાન પ્રદાન કરી શકે છે જે દિવ્ય જ્ઞાન છે. એટલે કે આના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે ચીજ બતાવે છે કે ભાઈ આપણે ગુરુના શરણે જવું જોઈએ, એની પાસેથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. આ દિવ્ય જ્ઞાન વગર ગુરુ શિષ્ય પરંપરા વગર આપણે એને મેળવી ન શકીએ. અને સાથે સાથે અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ ગુરુની લાયકાત પણ બતાવે છે કે આવા ગુરુ જ આપણને ઈ જ્ઞાન પ્રદાન કરી શકે છે જેને આત્મ સાક્ષાત્કાર સત્યનું દર્શન થયેલું હોય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 35મા શ્લોકમાં કહે છે, અને જ્યારે આ રીતે સત્યને જાણી લીધું હશે, એટલે કે માની લો આવી રીતે ગુરુ પાસે જઈને આપણે જ્ઞાન મેળવી લઈએ અને આપણે પણ એ રીતે આત્મ સાક્ષાત્કાર અથવા આત્મજ્ઞાન મેળવી લઈએ, ત્યારે તો આવા મોહમાં ફરી કદી પડીશ નહીં. ક્યાં મોહમાં? તો કે ભાઈ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં. એટલે કે પછી એનાથી આપણને કોઈ મતલબ જ નહીં રહે. આપણને લાગશે કે આ બધું શું છે, આમ કાંઈ જ નથી આપણે. કારણ કે તું તે જાણીશ કે આ બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. એટલે કે આપણે જે અત્યારે બધો ભેદભાવ જોઈએ છીએ આપણા ચક્ષુ દ્વારા કે ભાઈ કાળો નાટો, ઊંચો ગુરુ, પુરુષ સ્ત્રી, પૈસાદાર ગરીબ, આ બધા ભેદભાવ કઈ રહેશે જ નહીં. આપણે આત્મજ્ઞાન એટલે કે આત્મ સાક્ષાત્કાર થવાનો મતલબ જ એ છે કે આપણે બધામાં એક જ આત્માના દર્શન કરીએ કે જે ભગવાનના અંશ છે. ભગવાનના અંશ કેવી રીતે? તો કે ભાઈ ભગવાનના હાથ કાન અલગની રીતે નથી સમજવાના આપણે, પણ ભગવાનમાંથી, ભગવાન પરમાત્માથી અંશ રૂપે આત્મા જે આપણા હૃદયમાં રહેલી છે એ સેન્સમાં આપણે સમજવાનું છે કે આપણે એ સેન્સ દિવ્ય આત્મા એટલે કે એ પરમાત્માના આપણે દિવ્ય અંશ તરીકે દિવ્ય આત્મા આપણી અંદર રહેલો છે. તો આવી જ રીતે જ્યારે આપણને જ્ઞાન સમજાઈ જાય ત્યારે આપણે ડેફિનેટલી બધા પ્રાણીઓ, પક્ષીઓ બધામાં જ આપણે જોઈએ એ જે આત્મા મારી અંદર છે એ જ આત્મા સામેવાળા પશુ પક્ષીના અંદર પણ રહેલો છે. એટલે કે આવી દિવ્ય સ્વભાવ આપણે કેળવી લઈએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 36મા શ્લોકમાં કહે છે કે હવે માની લો કોઈ પાપીમાં પાપી માણસ પણ હોય અને એ પોતાની લાઈફમાં યુ ટર્ન લે તો એની અવસ્થા શું થાય?
એટલે કે છે કે જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તોય તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી જઈશ. અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનને શેની સાથે સરખામણી કરે છે તો કે નૌકા સાથે. એટલે કે જ્યારે આવી રીતે દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરી લીધું હશે લાઈફમાં, હોઈ શકે આપણે બધા લોકોએ કંઈક ને કંઈક અત્યાર સુધી પાપ કર્યા હશે. આપણે જો આપણી પાસ્ટ લાઈફને યાદ કરશું ને તો આપણને ઘણા બધા એવા દુષ્કૃત્યો યાદ આવશે કે આપણે આ ભૂલ કરી, આવી રીતે આમ કર્યું, મારે આમ નહોતું કરવું. જ્યારે આ બધું જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ જશે ત્યારે મારે એની સાથે આવી રીતે વર્તન નહોતું કરવું, મેં એની સાથે ખોટું આવી રીતે બોલ્યું, ખોટું આમ વર્તન કર્યું, મેં એનું અપમાન કર્યું. ઘણા બધા એવા આપણને આખી લાઈફના કિસ્સા યાદ આવશે. એકવાર શાંતિથી બેસશું ને તો આપણે કહીએ ને કે આખી નોટ ભરાઈ જશે આપણી. એટલે કે બધા કંઈક ને કંઈક આપણે કંઈક પાપ કર્મો કર્યા જ હશે. અને આ તો ખાલી આ જન્મની વાત થઈ. આપણે પાછલા જન્મના તો આપણને પોતાને યાદ નથી હજી. કોને ખબર છે હજી કેટલા પાપ કર્મો આપણે હજી ભોગવવાના બી બાકી હશે આપણે. એટલે કે આ બધું આપણને યાદ નથી. એના સંદર્ભમાં કહે છે કે ડેફિનેટલી આ બધા જે પાપ કર્મો આપણે જે કરેલા હશે, પણ જ્યારે આપણી લાઈફમાં આપણે યુ ટર્ન લેશું અને હવે આપણે સમજી જશું કે ના ભાઈ, હવે મારે આ જ્ઞાનને બધું પ્રાપ્ત કરવું છે અને ભગવાનના શરણે જવું છે અને ભગવાનની શરણાગતિ લેશું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી રીતે તારી દિવ્ય જ્ઞાન રૂપી તારા માટે નૌકા બની જશે અને એ જ્ઞાન જે છે તને આ ભવસાગર પાર કરવામાં મદદ કરશે. એટલે કે ત્યારે દુઃખોના સાગરને પાર કરી જઈશ. એટલે કે આ દુનિયા જે છે દુઃખાલયમાં શાશ્વતમ જ છે ને, આ ભવસાગરને આપણે પાર કરવાની છે ને, તો એ પાર કરવા માટે આપણને મદદરૂપ કોણ થશે તો કે આવી રીતે જ્ઞાન રૂપી નૌકા આપણી સમક્ષ પ્રગટ થશે અને એ નૌકામાં આપણે પાર કરી શકશું. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 37મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન, જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. એટલે કે તમે જો 36મા શ્લોકમાં ભગવાને જ્ઞાનને શેની સાથે કમ્પેર કરી? નૌકાની સાથે. હવે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનને શેની સાથે કમ્પેર કરે છે તો કે અગ્નિની સાથે. અને અગ્નિને પણ બીજી શેની ઉપમા આપીને વર્ણવે છે તો કે જેમ કે ભડકે બળતો શું કે લાકડું હોય ને, જેમ કે એક લાકડામાં આપણે એક છેડેથી આપણે અગ્નિ પ્રજ્વલિત કરીએ તો એ અગ્નિ આખા એ લાકડાને બાળીને બહાર નીકળી જાય અને લાકડું જે છે આખું બળીને ભસ્મ થઈ જાય અને એની રાખ થઈ જાય. આપણે કહીએ તો પાવડર જેવું થઈ જાય આપણે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ ઉપમા આપીને આપણને કહે છે કે જ્યારે આપણે આવી રીતે જ્ઞાન કેળવેલું હશે ત્યારે એ જ્ઞાનની જે આપણે અગ્નિ પ્રજ્વલિત થશે આપણી અંદર અને સાથે સાથે સંયમની અગ્નિ આપણી અંદર જે પ્રજ્વલિત થશે તો આપણા જે ભૌતિક કર્મોના જે બધા ફળો આપણે જે ભોગવી રહ્યા છીએ, હોઈ શકે એમાં પાપ કર્મો બધા આવી ગયા, એ બધા ફળોને અને બધા પાપ કર્મોને એમાં એ વાળી સંયમની અગ્નિ અને જ્ઞાન રૂપી અગ્નિમાં એ બળીને ભસ્મ થઈ જશે. જેવી રીતે લાકડું બળીને ભસ્મ થઈ ગયું એવી રીતે. એટલે કે આ બે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેવી સરસ મજાની કમ્પેરિઝન આપીને બતાવે છે, નૌકાની કમ્પેરિઝન અને અગ્નિની કમ્પેરિઝન આપીને જ્ઞાનની સાથે કે આપણને કેટલું લાભદાયક થઈ શકે છે. કીર્તિમાન પ્રભુજી ફરીથી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, જો કોઈને રહી ગયું હોય તો ભરી દેજો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોકમાં કહે છે, કોઈને રહી ગઈ છે અત્યાર સુધી? હરે કૃષ્ણ, હાથ ઊંચો કરજો ને. કોઈની નથી રહી ગઈ? ઓકે, ચાલો, ધેટ મીન્સ કે બધાને એટેન્ડન્સ લિંકમાં બધા મેં ભરી દીધી. અચ્છા, ભરી દીધી, બરાબર. કોઈની રહી નહોતી? અચ્છા, અવની માતાજીની રહી ગઈ હતી. ઓકે, ચાલો. મારી રહી ગઈ. પ્રભુજી મારી ભરી હમણાં ભરી. પ્રભુજી મારી બાકી રહી જાય છે. હું એટેન્ડન્સ ભરીશ ને તો ઝૂમ માંથી બહાર ફેંકાઈ જાઉં છું એટલે નથી ભરતી. અચ્છા, ઓકે, સારું. એકચ્યુઅલી મેં એટલા માટે પૂછ્યું કારણ કે ઘણી વાર શું છે, એવું થાય છે આપણે સાંભળવામાં એટલા મગ્ન થઈ જઈએ અને એટલા ધ્યાનથી સાંભળીએ ને કે આપણે ભૂલી જ જઈએ એટેન્ડન્સ લિંક બોલો કરવાનું. એટલા માટે હું જોતો હતો કે કોની બાકી રહી ગઈ છે, કોણ એટલું ધ્યાનથી મને સાંભળે છે. એની ચાલો, જાણીને ખુશી થઈ ગઈ કે 2-3 માતાજીની બાકી છે. ઓકે, કઈ નહીં, થોડીક લાઇટર સાઈડ કહું છું કારણ કે બહુ પછી હેવી ડોઝ થઈ જાય ને યાદ. જી માતાજી, શું કહે છે? હું નથી ભરતી કારણ કે સમય નથી રહેતો. રોજ એટેન્ડ કરું છું પણ ભરતી નથી હું. બરાબર. માતાજી ભરવાનું કઈ સમય થાય નહીં.
પણ કેવું છે બધું મીન્સ અંડર પેલું કેવું ઓબ્ઝર્વેશન મળે બધું, બરોબર ને, કે ડિવોટીસ બધું ચેક કરતા હોય છે, કોણ માળા કરે છે, એટેન્ડન્સ ભરે છે, તો બહુ જરૂરી છે, બરોબર. ધીમે ધીમે પણ ભરતા રહો. ઓકે, સારું. હરે કૃષ્ણ. પ્રભુજી ભૂલાઈ જાય મારી પણ ભૂલાઈ ગઈ 2 દિવસ. એ મારી પણ 2 દિવસ ભૂલાઈ ગઈ. લખવામાં ને સાંભળવામાં હોય ને તો ભૂલાઈ જાય છે. ચાલો, જાણીને ખુશી થઈ કે આટલા મગ્ન સાંભળવા વાળા બી છે, નોટિંગ કરવા વાળા બી છે, કે જે એટેન્ડન્સ 2 વાર મૂકે છે કીર્તિમાં પ્રભુજી તોય ભૂલાઈ જાય છે. ઓકે, એનીવે તો મારો ક્વેશ્ચન છે, આ ચાલુ ક્લાસ જ આપણે ભરી દેવાની કે પછી ભરાય આપણાથી? ના માતાજી, પછી તો ક્લાસ બંધ થઈ જશે, પછી લિંક વહી જશે. પછી ના થાય માતાજી, ચાલુ ક્લાસ જ બનાવે. ચાલુ ક્લાસે ભરવી જશે. ચાલુ ક્લાસે ભરવાની. ઓકે, અચ્છા, ઓકે. હવે એવું હશે ને તો માતાજી હું સમજી શકું છું કે મને ખુશી થાય છે કે આ બધા સાંભળવામાં મગ્ન અને લીન છો. તો હવે જયારે કીર્તિમાં પ્રભુજી લિંક મૂકશે ને ત્યારે હું 1 મિનિટનો બ્રેક લઈ લઈશ, કે જેથી કરીને બધા એટેન્ડન્સ લિંક ભરી દેજો અને 1 મિનિટના બ્રેક પછી આપણે કન્ટિન્યુ કરશું, કે જેથી કરીને આપણા બધાની એટેન્ડન્સ બી ભરાઈ જાય. હા, એટેન્ડન્સ બી ભરાઈ જાય અને મને બી થોડો બ્રેક મળી જાય, અને જે આપણી કન્ટિન્યુટી જે છે, લીનતા અને મગ્નતા, એમાં પણ ક્યારેય વિક્ષેપ ન પડે. આ બરાબર છે આ સોલ્યુશન? હા, એટલે પ્રભુજી 6:45 પર રાખીએ, પણ પછી બધાએ ભરી દેવાનું, પછી લાસ્ટમાં નહીં મૂકીએ, બરોબર ને? બરાબર છે, ઈ બરાબર છે, એવી રીતે છે. ચાલો, સરસ. આ ખાલી હેમાંગી માતાજીની રહી જશે, કારણ કે આપણે હેમાંગી માતાજીને મિસ કરવા નથી માંગતા, કારણ કે એટેન્ડન્સ ભરે છે ને આઉટ થઈ જાય છે. તો શું કહે છે હેમાંગી માતાજી? ક્યાં વયા ગયા? ઓકે, લાસ્ટમાં એકવાર મૂકી દેવાની પ્રભુજી, એટલે શું લાસ્ટમાં મિસ થાય ને એમને તો વાંધો નહીં પછી. હા, બરાબર. ઓકે, ચાલો. તો હવે પછી 38માં એટલે કે 36 અને 37માં શ્લોકમાં બહુ સરસ મજાના શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ 2 કમ્પેરિઝન આપીને બતાવે છે કે કેવી રીતે આ જ્ઞાનને આપણે નૌકા રૂપે વાપરી શકીએ છીએ, અને કેવી રીતે જ્ઞાન આપણી પ્રજ્વલિત અગ્નિના રૂપમાં થાય છે, કે જેમાં બધા પાપ કર્મો પણ બળી જાય છે અને આપણે નૌકાના રૂપમાં આપણે ભવસાગરને પાર પણ કરી શકીએ છીએ. એટલે કે જ્ઞાન આપણને આટલું મહત્વનું આપણને લાભ આપી શકે છે. હવે 38માં શ્લોકમાં ભગવાન બતાવે છે કે આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. ડેફિનેટલી આપણે છે ને ઘણી વાર એમ સમજીએ છીએ કે આ દિવ્ય જ્ઞાન એટલે કે આ બધું, જેમ કે ગઈકાલે આપણે એક સારું પ્રભુજીએ પ્રશ્ન કર્યો હતો અને મને હોમવર્ક આપેલું છે હેમંત પ્રભુજીએ, અને સાથે આપણને બીજા બધા માતાજીએ પણ કીધું કે અલગ અલગ એજ ગ્રુપ માટે બધું બનાવજો, એવું કયું પ્રશ્ન આપણે કહી શકીએ અથવા એવી રીતે પૂછી શકીએ કે જેથી કરીને લોકો આ જ્ઞાન તરફ પ્રવૃત્ત થાય અથવા એમાં તરફ આસ્તે આસ્તે વળે. તો એ બહુ જરૂરી છે આપણા નેક્સ્ટ જનરેશનને આ બધું જ્ઞાન માટે આપવા માટે. કારણ કે આજની તારીખમાં આપણે જોઈએ છીએ ને કે ભગવદ્ ગીતા ખાલી આપણે નામ પૂરતું રહી ગયું છે. જોવા જાવ તો કેટલા લોકો આપણા આ નેક્સ્ટ જનરેશન વાળા ભગવદ્ ગીતાને જોઈ હશે, સાંભળી હશે, વાંચી હશે, સમજ્યા હશે, પોતાની બુદ્ધિમાં ઉતારી હશે, આચરણ કર્યું હશે. પોઈન્ટમાં બધા રેશિયો આવશે, પર્સન્ટેજ આવશે આપણને. પણ આ જ્ઞાન જે છે ને બહુ જ જરૂરી છે. આપણે ઓલરેડી જાણી ગયા છે કે ભૌતિક જ્ઞાન અને દિવ્ય જ્ઞાન વચ્ચે તફાવત શું છે. અને આવી રીતે જો આપણે આ દિવ્ય જ્ઞાન કેળવીએ અને મેળવીએ તો એ આપણે કહીએ ને કે જીવનનું આપણે સારું આપણે માટે અમૂલ્ય મિલકત બને છે, એસેટ બને છે. બાકી બધી જે આપણે મિલકત અને એસેટ ભેગી કરીએ છીએ એમાં આપણને શું લાભ મળે છે? અહીંયા એ જ ભગવાન આપણને બતાવે છે કે આખા જગતમાં આના કરતા વિશેષ રૂપ, ઉત્કૃષ્ટ, પવિત્ર, સારું કઈ છે જ નહીં. આ દિવ્ય જ્ઞાન જ સર્વોત્તમ છે, સર્વોચ્ચ છે, ઉત્કૃષ્ટ અને પવિત્ર છે. તો આ મેળવવા માટે છે ને આપણે પૂરેપૂરા પ્રયાસ કરવા જોઈએ, અને આપણા નેક્સ્ટ જનરેશન માટે પણ આપણે પૂરેપૂરા પ્રયાસ કરવા જોઈએ. અને આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. આજે વિચારો, ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી જ્ઞાન આપે છે અર્જુનને, અને પણ ફરીથી કહે છે, કારણ કે સ્ટાર્ટિંગમાં અધ્યાયમાં શું કીધું, એની યથાર્થ રૂપ જે છે એ લુપ્ત થયેલી જણાય છે. તો ભગવાનને શું જરૂર હતી આ બોલો જ્ઞાન ફરીથી અર્જુનને આપવાની? પણ ભગવાન એ આપે છે બોલો, કે ભાઈ એ જે આ જ્ઞાન જે છે ને એનું મહત્વ કેટલું બધું છે આપણે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરિપક્વ ફળ છે. ભગવાન આપણે છે ને કે એક માણસનો કોઈનો અનુભવ હોય ને, તો આપણે જો માણસને સારું એવી માણસે માની લો ઘણી પ્રગતિ કરી લીધી હોય, સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી હોય, બધી હોય આપણે. હવે એ માણસને જો આપણે એની બાયોગ્રાફી કે કંઈક વાંચીએ ને તો થોડું ઘણે આપણને એ માણસ પ્રત્યે જ્ઞાન મળે. પણ સૌથી વધારે જો સારી રીતે જ્ઞાન મેળવવું હોય ને તો એ માણસ પાસે જઈને આપણે બેસીએ, એની પાસે કંઈ જાણીએ, શીખીએ, એ આપણને બોલે ને તો
તો એ આપણે કહીએ ને કે માણસ પોતાના રૂપે જ આપણને પોતાનું બધું વર્ણવતો હોય, તો એ કેટલું સરસ રીતે થઈ શકે, જ્ઞાન આપણને મળી શકે. તો અહીંયા ભગવાને એ જ કર્યું ને, પોતાનું દિવ્ય જ્ઞાન જે પોતે જ વેદોના સંકલન કરતા છે, 15મા અધ્યાયમાં આપણને પોતે જ બતાવે છે, એ બધું જ્ઞાન પોતે પોતાના મુખેથી અર્જુનને આપેલું છે ભગવદ્ ગીતામાં. અને એને આપણે અત્યારે આપણે ધારણ કરીએ તો આપણા માટે કેટલું સરસ મજાનું પવિત્ર આપણા માટે કહી શકીએ કે અવસર પ્રાપ્ત થયેલો છે. અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય છતાં પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. અને આના સંદર્ભમાં પણ આપણે જાણવું જોઈએ કે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે આપણે, અથવા તો જે આ દિવ્ય જ્ઞાન જે ભગવાનના મુખેથી અને કંઠસ્થ નીકળેલું છે આપણે, એ આપણે એક રીતે કહીને તો આપણે સમજી લઈએ. આપણે બધા લેવલના બધા ક્લાસીસ ને બધું કરીએ છીએ, આપણે પણ બધી પૂરેપૂરી મહેનત કરીએ સમજાવવામાં, અને સામે પક્ષે પણ બધા લોકોને સમજવાની કોશિશ કરે, પણ અલ્ટિમેટલી તમે જુઓ ને તો આ જ્ઞાન છે ને આપણા હૃદયની અંદર છે ને પરમાત્માની કૃપા હોય ને તો જ એ આપણને સમજાય ને આપણી અંદર ઉતરી શકે. એટલે કે શું છે, ભગવાન અહીં આપણને એ જ કહે છે ને કે પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. તમે આપણે માની લો ઘણી વાર આપણે શું છે અલગ અલગ લેવલના અલગ અલગ રિપીટ કરી દઈએ, બધું કર્યું, પણ તમે ઘણી વાર જોજો આપણને લાભ ઓછો થાય. કરવું જોઈએ બરાબર છે, કારણ કે કરતા રહેશું તો જ આપણને લાભ ક્યારે ખબર બી પડશે. પણ ઘણી વાર આપણને છે ને ઘણી એક લેવલમાં કર્યું તરત ને તરત આપણને લાભ થઈ જાય. જેમ કે મને ખ્યાલ છે કે એ ફર્સ્ટ ટાઈમ જ એક લેવલ એને કરેલું હતું ને માતાજી મને કહેતા હતા કે પહેલું લેવલ કમ્પ્લીટ કર્યું ને હું સીધી 16 માળામાં પહોંચી ગઈ હતી. બોલો, એવા એવા દાખલા બી છે. તો આ બધું શું છે અંદરથી જ પ્રગટે છે બધું. આપણે બંને પક્ષે આપણે મહેનત પૂરેપૂરી કરીએ, પણ કેમ આપણને બધા દાખલા નથી મળતા? કેમ બધા લોકો આગળ નથી વધી શકતા? ઘણા લોકો લેવલ 1 બી કમ્પ્લીટ નથી કરી શકતા, લેવલ 1 માંથી અલગ અલગ લેવલ 2, 3, 4 માં બી નથી જઈ શકતા, કારણ કે અંદરથી છે ને હજી પ્રકટ નથી થતું, અંતરસ્ફૂર્ણા નથી થતી, એને ઝીલી નથી શકતા આપણે. એટલે કે આ રીતે આ દિવ્ય જ્ઞાન જે છે બહુ જ ઉત્કૃષ્ટ છે, સર્વોચ્ચ છે, અને એ આપણે મેળવવા માટે પૂરેપૂરા આપણા પ્રયાસ કરવા જોઈએ. અને આપણા પ્રયાસ કરવાના પરિણામે ભગવાન આપણા ઉપર કૃપા કરશે, અને એ જ આપણને અંદરથી ભગવાનની જ્ઞાન આપણને આસ્વાદન કરાવશે અથવા તો પ્રગટ કરશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 39મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રત્યે સમર્પિત થયેલો છે, એટલે કે 100% પોતે ડિવોટેડ છે, અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, અને શ્રી શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે, ને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ક્રાઇટેરિયા બતાવે છે, 3 ક્વોલિફિકેશન એલિજિબિલિટી લેવલ બતાવે છે. આપણને જો આધ્યાત્મિક શાંતિ મેળવવી હોય અને ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો પહેલું તો શું, આપણે એના 100% આપણે ડિવોટેડ થવાનું છે, સમર્પિત થઈ જવાનું છે, 100% શરણાગતિ લેવાની છે. બીજું ડેફિનેટલી એ બધા પહેલા પણ આપણે ઇન્દ્રિય ઉપર કાબુ તો મેળવવાનો જ છે, અને પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. 3 ચીજો આપણે કરીએ તો ડેફિનેટલી આપણને ભગવાન પ્રાપ્ત કરવા આપણે બહુ સહજ થઈ જાય છે, અને આપણને બહુ શાંતિ બી મળે છે. અને હવે 40મા શ્લોકમાં કહે છે કે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાહીન, એટલે કે સિક્કાની બીજી બાજુ, માની લો આ બધા તો કરતા નથી, બધા શું કરે છે, એટલે કે જે અજ્ઞાની અને શ્રદ્ધાહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, હજી પણ આમાં એને ડાઉટ હોય છે, કંઈક ને કંઈક કિંતુ પરંતુ હોય છે. તેઓ ભગવત ભાવના પામતા નથી, ભગવાનની કોઈ રીતે એના ઉપર કૃપા થતી નથી, અને એમનું પતન થાય છે. પતન થવાનો મતલબ શું, કે મનુષ્ય જીવન તો આગલા જન્મમાં મળવાનું જ નથી, એને ખબર નહીં કઈ યોનિમાં એને જન્મ મળશે. અને સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે આપણા શાસ્ત્રો ઉપર ક્યારેય આપણે સંદેહ ન કરવો જોઈએ. અને હવે 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરે છે, અને સાથે સાથે ભક્તિ યોગમાં કર્મ કરે છે, એટલે કે અકર્મ કરે છે. નિષ્કામ કર્મ પ્લસ અકર્મ, હંમેશા આ ચીજ યાદ રાખજો બસ. અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે. સંશય એટલે કે શું, ભગવાન કોણ છે, શું કામે છે, આ બધા કોઈ જાતના કઈ સંશયો ન હોય, શાસ્ત્રોમાં પણ કોઈ જાતનો કઈ ડાઉટ ન હોય, કિંતુ પરંતુ ન હોય, ઇફ એન્ડ બટ ન હોય. એટલે કે આવી રીતે બધા સંશયો નષ્ટ થઈ ગયા છે, અને સંપૂર્ણપણે ભગવાનને સ્વામિત્વ માનવાનું, ભગવાન જ ભોગતા છે એ રીતે આપણે સ્વીકારવાનું. તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત છે. સ્વરૂપમાં એટલે કે શું, પોતાની સાથે. અને આપણું પોતાનું કોણ છે, તો કે આપણે અંદર રહેલી આત્મા આપણી પોતાની છે, એટલે કે એની સાથે જોડાયેલો હોય છે અને એમાં સ્થિત થયેલો હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. તો ડેફિનેટલી જે પણ કંઈક જાણતા અજાણતા પાપ કર્મ થઈ જાય, અને બધા કર્મો કંઈક ને કંઈક દોષ રહેલા છે,
પણ આપણે એનાથી લિપ્ત થતા નથી. કોઈ આપણને આડે આવતા નથી અને આપણે આરામથી મુક્તિ પંથના ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. અને હવે છેલ્લા શ્લોકમાં 42મા શ્લોકમાં કહે છે, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે, એટલે કે જે કાંઈ પણ તારા મનમાં ડાઉટ કિંતુ પરંતુ હતા, તેને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. ફરીથી અર્જુનને મોટિવેટ કરે છે અને અર્જુન મારફત આપણને જ મોટિવેટ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. અને અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ એક ત્રીજી મજાની કમ્પેરિઝન આપે છે કે જ્ઞાન રૂપી શસ્ત્ર વડે. તો હવે તમે જુઓ આ અધ્યાયમાં ભગવાને જ્ઞાનને 3 અલગ અલગ કમ્પેરિઝન આપીને સમજાવ્યું. પહેલી કમ્પેરિઝન શેની સાથે આપી? તો કે નૌકાની સાથે આપી. અને નૌકાની કમ્પેરિઝન આપીને ભગવાને શું કીધું? ભવસાગરને પાર કરી જશે. બીજી કમ્પેરિઝન શેની આપી? તો કે અગ્નિની સાથે આપી. અગ્નિ આપણને અગ્નિરૂપી જ્ઞાન શું મદદ કરશે? તો કે બધા આપણા પાપ કર્મોને બાળીને ભસ્મ કરી દેશે. અને ત્રીજી કમ્પેરિઝન હવે અહીંયા ભગવાને શેની આપી? તો કે શસ્ત્ર વડે. એટલે કે આપણા જેમ કહેવાય છે ને, નોલેજ ઇઝ પાવર. પણ આ જ્ઞાનને આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. પણ એટલે કે નોલેજ નોટ યુઝ ઇઝ અ ગાર્બેજ, એ પણ છે આપણે. એટલે કે આવી રીતે જ્ઞાન રૂપી હવે જે શસ્ત્ર આપણા હાથમાં મળી ગયું છે, હવે એ શસ્ત્ર નથી આપણે કરવાનું છે શું? તો કે ભાઈ વિરક્તિ કેળવવાની છે. એટલે કે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે બધાને કાપી નાખવાની છે શસ્ત્ર વડે, જ્ઞાન રૂપી શસ્ત્ર વડે. અને એવી રીતે આપણે એનાથી પરે થવાનું છે, ઉભો થવાનું છે અને ભગવાનના ભક્તિમાં પરવવાનું છે. એટલા માટે કે છે યોગારૂઢ થા અને ઉઠ અને યુદ્ધ કર. એટલે કે આપણે પણ આ જીવન દરમિયાન આખી જિંદગી યુદ્ધ કરવાનું જ છે. પણ આપણા હાથમાં શું છે? એ જ્ઞાન રૂપી પાવરફુલ વેપન આવી ગયું છે, શસ્ત્ર આવી ગયું છે. અને એ શસ્ત્ર દ્વારા આપણે સેનાથી ઉપર ઉઠવાનું છે? તો કે આ મોહ માયાને આકર્ષણથી ઉપર ઉઠવાનું છે. અને શેમાં પરોવવાનું છે? તો કે આપણે યોગારૂઢ એટલે કે ભગવાનની ભક્તિમાં પરોવવાનું છે. અને આ બધા માટે આપણે કન્ટિન્યુઅસલી લાઈફમાં યુદ્ધ તો કરવું જ પડશે, કરવું જ પડશે અને કરવું જ પડશે. પણ હવે જયારે આપણા હાથમાં પાવરફુલ વેપન હોય, શસ્ત્ર હોય, ત્યારે આપણને કોઈ ડર હોય? તો કે કોઈ ડર ન હોય. અને ભગવાનને આપણે સ્વામિત્વ તરીકે ભગવાન આપણી સાથે રાખીને ચાલીએ તો ભગવાન તો આપણી આંગળી પકડવા રેડી જ છે આપણે. તો આ જો આ અધ્યાયમાં છેલ્લા આપણે કહે ને કે 36, 37 અને 42મા શ્લોકમાં બહુ સરસ રીતે ભગવાનને જ્ઞાનને અલગ અલગ ઉપમા અને કમ્પેરિઝન આપીને બતાવ્યું છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રભુ. ઓકે, આના સંદર્ભમાં કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? હરે જય કૃષ્ણ. ચંદ્રિકા માતાજી. જય ચંદ્રિકા માતાજી, બોલો. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે એમ કીધું કે આપણે રિસ્પેક્ટ ન રાખીએ કોઈનું,